હેલો એવરીવન, દીવાદાંડીના 25મા સેશનમાં તમારા બધાનું ખૂબ સ્વાગત છે. મને કહેતા પ્રાઉડ થાય છે કે અમે 24 સેશન મતલબ કે 2 વર્ષ કમ્પ્લીટ કર્યા છે દીવાદાંડીના, અને કન્સિસ્ટન્ટલી અમે દરેક મહિનાના સેકન્ડ સેટરડે પર આ સેશન વગર ચૂક્ય કર્યો છે. એ તમારા બધા માટે જ છે, તો પ્લીઝ ડુ શેર ધીસ સેશન્સ. આજે આપણી સાથે છે મેહુલ પટેલ. તો અને આજનો ટોપિક છે હાઉ ટુ બિલ્ડ ઓનલાઈન ઇમેજ, રાઈટ? સો ઓનલાઈન ઇમેજ મતલબ અહીંયા આપણે કોઈ ઇન્સ્ટાગ્રામ ફેસબુક પર ઇમેજની વાત નથી કરતા. ફ્રોમ આઈટી પ્રોફેશનલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ આપણે આપણી ઇમેજ કઈ રીતે બનાવી જેથી કરીને આપણો કરિયર ગ્રોથ થાય, આપણે કમ્યુનિટીમાં એન્ગેજ થઈએ, કઈ લર્નિંગ ઓપોર્ચ્યુનિટીઝ મળે, જોબ ઓપોર્ચ્યુનિટીઝ મળે. તો એ બધા માટે આપણે એક ઓનલાઈન ઇમેજ કઈ રીતે બનાવી, મતલબ ઓનલાઈન ઇમેજ ઇન ધ ગીટઅપ પર હોઈ શકે, યુટ્યુબ પર હોઈ શકે, તમે કોઈ ટેક કમ્યુનિટીના પાર્ટ કઈ રીતે રહી શકો, રાઈટ? Before going ahead with the topic and introduction to Mehul, મેં એકવાર ક્વિકલી દીવાદાંડીનું ઇન્ટ્રોડક્શન આપી દઉં તમને બધાને. તો દીવાદાંડીમાં અમે એક કમ્યુનિટી છીએ જેનો એકમાત્ર ધ્યેય છે કે આઈટી પ્રોફેશનલ અને સ્ટુડન્ટના કરિયર અપલિફ્ટિંગ કરવા માટે અને એના કરિયરમાં આગળનું સ્ટેપ કઈ રીતે આગળના સ્ટેપ પર જવા માટે બેઝિકલી પૂરું ગાઈડલાઇન્સ આપીએ છીએ, એક પાથવે આપીએ છીએ. સો ધેટ્સ વોટ અવર મિશન ઇઝ અગેન, કે એક સક્સેસફુલ બનવા માટે કરિયરની અંદર અમે આઈટી સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલ્સને એક પાથવે પ્રોવાઈડ કરીએ, અને અમે આ સેશન મોસ્ટલી ગુજરાતીમાં જ રાખવાના પ્રયત્ન કરીએ છીએ. અને આ સેશનની ઇન્ફોર્મેશન હંમેશા ફોર એવર ફ્રી જ રહેશે. સો આઈ ક્વિકલી કમ ટુ ધ ટુડે સ્પીકર ઇઝ મેહુલ પટેલ. વેરી ઇન્ટરેસ્ટિંગ પર્સન. મેં જ્યારે પહેલી વાર એની પ્રોફાઇલ જોઈ ત્યારે આઈ ફીલ ઓવરવેલ્મ કે એમણે એટલું બધું અચીવ કરી લીધું છે એમના જીવનમાં. So Mehul Patel is an engineer by background. He completed his master's in computer science, and he is very passionate about technology and innovation. A public speaker પણ છે અને ઓપન સોર્સ કમ્યુનિટીમાં ઘણા એક્ટિવ છે, રાઈટ? અને અત્યારે મેહુલ પટેલ છે ઇન્ડિપેન્ડન્ટ ક્લાઉડ કન્સલ્ટન્ટ છે. હી હેઝ અ 2x AWS and ક્લાઉડ ગૂગલ ક્લાઉડ સોલ્યુશન આર્કિટેક્ચર, રાઈટ? અને એમને એક રસ્ક હેક્સ કરીને સિક્યોર સેફ સિસ્ટમ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે જે બનાવી છે. આઈ થિંક હી કેન એડ મોર ઓન ટુ દેટ. અને એ આજના ટોપિક માટે કેમ રાઈટ પર્સન છે એ બેકગ્રાઉન્ડ આપીએ તો હી હેઝ બીન અ પાર્ટ ઓફ lot of communities. Like to set a background, like he's an ambassador of Earth Zero, Reps Council of Mozilla, like organizer at a Google Cloud Manager, CNCF, HESICOP Gandhinagar. એ ઘણી બધી ઓનલાઈન ઇવેન્ટમાં ટેકનિકલ સ્પીકર પણ રહી ચૂક્યા છે, જેમ ગૂગલ ડેવ ફેસ્ટ છે, લિનક્સ કોન, ઓપન ઇનોવેશન સમિટ, મોજ ફેસ્ટ, જી યુનિફાઈ 18, સર્વરલેસ ડેવ્સ એન્ડ લોટ મોર. મતલબ લિસ્ટ બહુ લાંબુ છે. આઈ કેન ગો ઓન એન્ડ ઓન દેટ. તો ક્વિકલી મેહુલ પટેલ, અગર મેં કંઈ મિસ કર્યું હોય તો તમે તમારા બેકગ્રાઉન્ડમાં એડ કરી દો પ્લીઝ. ના, એકચ્યુઅલી થેન્ક યુ પહેલા તો તમે ઇન્વાઇટ કર્યા બદલ એનો, એન્ડ રિયલી અપ્રિશિએટ દીવાદાંડી જે ઇનિશિયેટિવ છે તમારો, રાઈટ? સો કુડોઝ ટુ ધેટ. આઈ થિંક એવરીવન શુડ really have a great clap, so that's one. And તમે ઓન બધું કવર કર્યું છે, અને આમ એકચ્યુઅલી તમે કીધું લિસ્ટ બહુ લાંબી છે, તો આઈ વોન્ટ ફોકસ આપણે વધારે આજના સેશન ઉપર કરવું છે, રાઈટ? બટ એક જ વસ્તુ લાઈનમાં કહીશ કે મને ઓપન સોર્સમાં પહેલેથી બહુ રસ છે, રાઈટ? અને મોસ્ટલી લોકોને ટાઈમ મેનેજ બહુ કરવો પડે છે કે જેમાં એમને રસ હોય કામ કરવામાં. તો મેં પહેલાથી એ વસ્તુ ફોકસ કર્યો છે જેમાં મને ઓલરેડી બહુ ઇન્ટરેસ્ટ છે. આઈ એમ વેરી પેશનેટ અબાઉટ ઓપન સોર્સ. તો મને કદી ટાઈમ જોવો નથી પડ્યો. આઈ થિંક દેટ ઇઝ ધ ઓનલી રીઝન કે આઈ હેવ એડેડ, મતલબ મેં મારા લાઈફમાં ઘણી બધી વસ્તુ એડ કરી છે જસ્ટ બીકોઝ ઓફ ધેટ. કારણ કે મને જે ગમે છે હું એમાં જ કામ કરું છું, રાઈટ? હું પૈસા માટે કામ નથી કરું, પૈસા વર્ક્સ ફોર મી. મતલબ ટાઈમ મેનેજમેન્ટની આપણને જનરલી ત્યારે જરૂર પડે જ્યારે આપણને ઇન્ટરેસ્ટ ઓછો, ઇન્ટરેસ્ટ આવે એટલે ટાઈમ સાથે જ મેનેજ થઈ જાય. Exactly. Would you like to tell us about your journey in the tech industry? Yeah, sure. So એકચ્યુઅલી મારી જર્ની છે, સો બેસિકલી હું નાસિકથી છું, રાઈટ? અને નાસિકમાં એબી કોલેજથી ભણેલું છું જ્યાં નોર્મલી કોઈ દેટ ઇઝ યોર લાસ્ટ ચોઇસ, કે તમારી લાસ્ટ ચોઇસ છે આ કોલેજમાં એડમિશન લેવાની, રાઈટ? તો હું એ કોલેજથી ભણેલું છું જ્યાં કોઈ કેમ્પસ નથી આવતું, ના કોઈ બડી મોટી કંપની આવે છે જ્યાં તમને શ્યોરિટી છે આજના ટાઈમમાં કે તમને એટ ધ એન્ડ લાસ્ટ યરમાં કંઈક સારું પેકેજ તો મળી જશે, કાં તો કોઈ મોટી કંપની એમએનસી આવીને તમને લઈ જશે, રાઈટ? બટ ત્યારે મારી કોલેજમાં કઈ રિસોર્સિસ હતા નહીં, ના એવું કઈ ઓપોર્ચ્યુનિટી હતી. તો ત્યારે મને એક જ હતું કે મેં ત્યારે એટલો બધો ઇન્થુઝિયાસ્મ હતું કારણ કે ત્યારે અમારા કોલેજમાં માઇક્રોસોફ્ટ સિસ્ટમ હતી. બટ સેકન્ડ યર ઓફ માય ગ્રેજ્યુએશન એ લોકોએ પૂરું ટ્રાન્સફોર્મ કર્યું
લાઇનેક્સમાં બધા લોકોને ખબર છે લાઇનેક્સ ઇઝ ઓપન સોર્સ ઓપરેટિંગ સિસ્ટમ્સ રાઈટ. અને ત્યારે મને બહુ ફેસિનેટિંગ લાગ્યું કે યાર એક સિંગલ ટર્મિનલ વિન્ડોથી આખું ઓપરેટિંગ સિસ્ટમ કેવી રીતે હેન્ડલ થાય. સો ધેન આઈ સ્ટાર્ટેડ મોર ડિગિંગ. અને થેન્ક્સ ટુ જે મારા કોલેજના બધા પ્રોફેસર હતા અને સ્ટાફ હતા એ બહુ સપોર્ટિવ હતા. એમને મને ઘણા બધા એક્સપેરિમેન્ટ કરવા દીધા અને ત્યારથી મને બહુ ક્યુરિયસ લાગ્યું ઓપન સોર્સ શું હોય છે. તો ત્યારથી આઈ સ્ટાર્ટેડ મોર લર્નિંગ અબાઉટ ઇટ. એક્સપેરિમેન્ટ કરતો ગયો. મેં ઘણા મારા કોલેજના સિસ્ટમ બ્રેક કર્યા છે, હેક પણ કર્યા છે રાઈટ. તો બસ શીખતો ગયો કારણ કે અગર તમારે હેકિંગ શીખવું હોય તો લિનક્સ ઇઝ અ વેરી બેસ્ટ ઓપરેટિંગ સિસ્ટમ ટુ ગેટ સ્ટાર્ટેડ વિથ રાઈટ. સો એ બધું શીખતો ગયો અને શીખીને હું શીખાડતો પણ ગયો રાઈટ. કારણ કે હું ભણ્યો છું ભાઈ ગુજરાતી મીડિયમમાંથી. ઇંગ્લિશ તો એટલું બધું કઈ સારું હતું નહીં. હા, અત્યારે જયારે લોકો કહે છે તો એમને લાગે છે યાર ઇંગ્લિશ સારું છે, બટ એકચ્યુઅલી હું ગુજરાતી મીડિયમમાંથી ભણેલો છું અને મારું ઇંગ્લિશ એટલું સારું હતું નહીં. તો મેં ટ્રાય કરતો હતો કે યાર જેટલા પણ મારા ક્લાસરૂમમાં છોકરા હોય ને એ બધાને બેસાડું ને કંઈક ને કંઈક એમને શીખવાડું. ભલે સમજાય ના સમજાય અલગ વસ્તુ છે, પણ હું સ્ટાર્ટ કરી દેતો. અને સ્ટાર્ટેડ કારણ કે મારા એક પ્રોફેસર હતા કે કાંઈ પણ હોય તૂટી ફૂટી લૂલી લંગડી કેસી બોલે લેકિન ઇંગ્લિશ બોલો. તો બોલતો ગયો શીખવાડતો ગયો અને અત્યારે ઓલમોસ્ટ 25 થી પણ વધારે કન્ટ્રીઝમાં મેં સેમિનાર આપ્યા છે બહુ ઓલમોસ્ટ. સો હવે યકીન નથી થતું કે આટલું બધું કર્યું છે, બટ મને એવું લાગે છે હજુ પણ કાંઈ જ નથી કર્યું. ઇટ્સ અ સ્ટીલ લોંગ વે, બહુ બધું કરવાનું બાકી છે. બિકોઝ ઇટ્સ ઓલ અબાઉટ પેશન. અને ટેકનોલોજીમાં કાંઈ ઇટ્સ અ ઓશિયન. જેટલું શીખો એટલે કે નવું વસ્તુ રોજ આવતી રહે છે રાઈટ. એકદમ સાચી વાત છે. મતલબ એ પણ આપણા ઓડિયન્સ માટે તમે ખૂબ મોટું મોટિવેશન છો રાઈટ. જનરલી લોકોને એવું હોય કે મને સારી કોલેજ ના મળી, હવે મને પ્લેસમેન્ટ નહીં મળે. આઈ મીન ઇટ્સ નોટ અબાઉટ કોલેજ રાઈટ. એ આપણા પેશન, આપણા ઇન્ટરેસ્ટ ઉપર હોય, આપણે ગમે ત્યાં પહોંચી શકીએ છીએ. અને લેંગ્વેજ પણ બેરિયર ના હોવો જોઈએ. આઈ ફીલ કે ઘણા બધા ગુજરાતી વિદ્યાર્થીઓ એમાં પણ અટવાય છે. તો યા યુ આર બિગ મોટિવેશન ટુ ધેમ એઝ વેલ રાઈટ. આઈ થિંક તમે મોસ્ટલી આ ક્વેશ્ચન આન્સર કરી દીધો છે. સ્ટીલ આઈ આસ્ક કે તમને શું મોટિવેટ કરે છે ઓપન સોર્સ કમ્યુનિટીનો પાર્ટ બનવા માટે, પબ્લિક સ્પીકિંગ કરવા માટે? ઓકે, સો આનો બેસ્ટ આન્સર છે કે હું હંમેશા એ વસ્તુ વધારે વિચાર કરું જે મારા અંદર ઘણી બધી વસ્તુઓ નથી જે મારે ઇમ્પ્રુવ કરવાની. ફોર એક્ઝામ્પલ પબ્લિક સ્પીકિંગ. તો એકચ્યુઅલી હું નાનપણથી સ્ટેમર બહુ કરતો હતો રાઈટ. પણ પછી બાય ગ્રેજ્યુઅલી સ્ટોપ. પણ મને છે ને લોકોથી વાત કરવામાં બહુ મજા આવતી. કેમ? જેટલું મને ક્વેશ્ચન પૂછવાની બહુ ક્યુરિયોસિટી છે, પણ ડર પણ લાગતો કે યાર સામેવાળો આન્સર કેવી રીતે આપશે. તો મેં જેમ કીધું કે મેં મારા કોલેજના નાનકડા ગ્રુપથી ચાલુ કર્યું અને પછી આગળ બીજી કોલેજમાં, બીજા લોકલ કમ્યુનિટીઝમાં સ્ટાર્ટ કર્યું. તો એમાંથી એક મેં હંમેશા જોયું કે જેટલું હું કરું છું ને અલ્ટિમેટલી એનો ફાયદો મન થાય છે કે હું ઇમ્પ્રુવ કરતો રહું છું. સો અને એ મારા માઇન્ડસેટમાં લાગી ગયું. તો અગર હું એવી રીતે વિચાર કરીશ કે યાર આમાં મારો ફાયદો થઈ રહ્યો છે રાઈટ, ટુ લર્ન ઇટ એન્ડ એક્સપેરિમેન્ટ ઇટ, તો પછી મને એવું ક્યારે લાગશે નહીં કે મારે આ બધી વસ્તુ કરવી છે રાઈટ. સો દેટ ઇઝ વોર ગુડ મોટિવેશન. અગેન જેમ કે વાંચવામાં મને બહુ કંટાળો આવતો રાઈટ, લખવામાં મને બહુ કંટાળો આવતો, પણ મેં બહુ બધા બ્લોગ પોસ્ટ લખ્યા છે. તો મને ટેકનિકલ બ્લોગ પોસ્ટ લખવાનું કંટાળો આવતું, બટ મારા એક્સપિરિયન્સ જે મારે શેર કરવો હોય ને તેવું. તો એવું વસ્તુ કરવાનું. ફોર એક્ઝામ્પલ જે બધા ના કરતા હોય, જેમ કે લેટ્સ સે આજનો ઇવેન્ટ આપણે જે કરીએ છીએ રાઈટ. હવે આને મારે સમરાઇઝ કરવું હોય મારા રેસમાં, તો નોર્મલી સમરાઇઝ કેવી રીતે કરતા છે કે પછી આજે આવ્યા, શું થયું, શું ન થયું, વોટ વર્ક્સ, વોટ ડઝન્ટ વર્ક્સ. તો મેં એ પણ કર્યું, બટ મેં શું કર્યું, એ કર્યા પછી મેં લેટ્સ સે આજનો જે પોડકાસ્ટ થયો, આ હું શું કરીશ, તમને પછી ફીડબેક પૂછીશ કે ભાઈ કેવું રહ્યું, વોટ આર ધ ઇમ્પ્રુવમેન્ટ, વોટ આર ધ ફીડબેક્સ ધેટ તમે જે મને આપી શકો છો હું ઇમ્પ્રુવ કરવા માટે. તો નોર્મલી છે ને લોકો એ ભૂલી જાય છે. લેટ્સ સે આજે હું સેશન ડિલિવર કરવા ગયો, સેશન ડિલિવર કર્યો પણ પછી ફીડબેક ના લીધા રાઈટ. અને દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બિકોઝ વિદાઉટ ફીડબેક યુ કેન નોટ ઇમ્પ્રુવ. સો મેં અગર બ્લોગ પોસ્ટ લખ્યા હશે તો એના પણ ફીડબેક લીધા છે, આવું કંઈક સેશન લીધો હશે તો પણ. અને હું સ્ટાર્ટિંગમાં તો કોઈ ઓળખતું નતું એટલું, તો હું પેલા સામેથી, અત્યારે તો જયારે સેશન એન્ડ થાય છે લોકો આવી જાય છે પૂછવા માટે ક્વેશ્ચન્સ લઈને. અત્યારે એવું છે કે હું સામેથી જ હતો કે તમે સેશન એન્ડ કર્યું, લાઈક તમે કેવું લાગ્યું, આમાં કઈ ઇમ્પ્રુવ કરવા જેવું છે, તમને કયો પાર્ટ તમે ડિફિકલ્ટ લાગ્યો, તો આવું વસ્તુ. તો સેલ્ફ ઇનિશિયેટિવ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અને થોટ એક જ દિમાગમાં કે આનાથી મારું ઇમ્પ્રુવ થશે. તો ઇફ યુ હેવ એ થોટ જો તમારા દિમાગમાં હોય તો ધેટ વે યુ કેન બિલ્ડ સો મેની થિંગ્સ ઇનસાઇડ. મતલબ ઘણી બધી સ્કિલ્સ ડેવલપ કરી શકો છો. ફોર એક્ઝામ્પલ ટેકનોલોજીમાં ફક્ત કામ કરવાથી નહીં, બટ આ જે સ્કિલ છે લેટ્સ સે હું જે વસ્તુ તમે એક્સપ્લેન કરી શકો, લખી શકો, સમજાવી શકો, મેનેજ કરી શકો, તો આ બધી સ્કિલ્સ છે રાઈટ. તો આ સ્કિલ્સ ડેવલપ થાય ધીરે ધીરે બિકોઝ ઓફ ધીસ સ્મોલ ઇનિશિયેટિવ્સ.
સો આ વસ્તુ કરી. રાઈટ, બેઝિકલી એક રીતે જોવા જઈએ તો સેલ્ફ ડેવલપમેન્ટ માટે જ તમે કોચિંગ સ્ટાર્ટ કર્યું અને તમે સ્પીકર બનવાનું સ્ટાર્ટ કર્યું અને ઓપન સોર્સ કમ્યુનિટીમાં પણ પાર્ટ રહ્યા, રાઈટ? રાઈટ. સો ઇફ યુ કમ ટુ ટુડેઝ ટોપિક, રાઈટ, કે ઓનલાઈન પ્રેઝન્સ કઈ રીતે સારી બનાવી, તો એમાં અત્યારે આપણી પાસે ઘણા બધા પ્લેટફોર્મ છે. તો આપણે પહેલા વાત કરીએ કે કયા પ્લેટફોર્મ પર કયું રાઈટ પ્લેટફોર્મ છે. આઈ થિંક દેર ઇઝ નો રાઈટ રોંગ, બટ કયું ઇફેક્ટિવ હોવું જોઈએ તમારા પર્સપેક્ટિવથી, અને કયા કયા કી પ્લેટફોર્મ છે, અને ઇન્ડિવિજ્યુઅલ્સ જે છે, સ્ટુડન્ટ્સ છે, પછી જે લોકો ઓલરેડી કરિયર સ્ટાર્ટ કરી ચૂક્યા છે, એ લોકોએ કયામાં ફોકસ કરવું જોઈએ પોતાની ઓનલાઈન પ્રેઝન્સ વધારવા માટે? ઓકે, સો એકચ્યુઅલી એવું છે કે અત્યારે તમે જેમ કીધું ઘણા બધા ઓનલાઈન પ્લેટફોર્મ આવી ગયા છે, અને જેમ જેમ નવા પ્લેટફોર્મ આવે છે ને, તો નવા પ્લેટફોર્મની ખાસિયત ફક્ત એટલી છે કે અગર ત્યાં ઓડિયન્સ ઓછી છે તો તમે ત્યાં જશો તો તમારે રીચ વધવાના ચાન્સીસ વધારે છે, રાઈટ? બટ આ વસ્તુ બધા કેસમાં વર્ક નથી કરતી. આઈ ગેસ ઇટ્સ ઓલ ડિપેન્ડ કે તમારે ઓડિયન્સ કયા પ્રકારની જોઈએ છે, રાઈટ? કારણ કે લેટ્સ સે લિંક્ડઇન માં ઓડિયન્સ ટોટલી અલગ છે, ઇન્સ્ટાગ્રામ ઉપર ઓડિયન્સ ટોટલી અલગ છે, ટ્વિટર ઉપર ઓડિયન્સ અલગ છે. બટ મેં જોયું છે કે મોસ્ટ ઓફ ધ પીપલ એ શું કરે છે કે બધા પ્લેટફોર્મ પર એક સાથે એન્ટર મારે છે, રાઈટ? આઈ થિંક દે હેવ ટુ ઇવન યુ કેન સ્ટાર્ટ વિથ ધ GitHub. અગર લેટ્સ કોઈ આઈટી બેકગ્રાઉન્ડ થી હશે, પ્યોર ડેવલપર બેકગ્રાઉન્ડ છે, તો આઈ થિંક એ લોકો GitHub થી પણ સ્ટાર્ટ કરે. GitHub ઇઝ નાવ ડેઝ ઓલ્સો કન્સિડર એઝ વન ઓફ ધ સોશિયલ પ્રોફાઇલ, રાઈટ? યુ કેન પુટ ઇવન ઇફ યુ આર નોટ અ ડેવલપર, એ તમે કોડર નથી, ડેવલપમેન્ટ નથી કરતા, તો પણ યુ કેન શોકેસ લોટ ઓફ થિંગ્સ એઝ અ નોન ટેકનિકલ બેકગ્રાઉન્ડ. બહુ બધું તમે શોકેસ કરી શકો, બીકોઝ GitHub is not for development, it's to showcase your project, it's the put your project, right? That is the basic agenda, to share your open source project with everyone in the world. બધા સાથે તમે શેર કરો, ઇન્વાઇટ કરો કોલેબોરેશન માટે, રાઈટ? સો તમારે કોઈ પણ એક પ્લેટફોર્મ જે પણ તમને પસંદ હોય, એક પ્લેટફોર્મ પરથી સ્ટાર્ટ કરવું જોઈએ. ત્યાં તમારે ઓડિયન્સ ગેધર કરવી જોઈએ, અને પછી વન્સ યુ હેવ ગુડ બિલ્ડિંગ ઓડિયન્સ, ધેન યુ કેન ડિસ્ટ્રીબ્યુટ ઇટ. અને આ એકચ્યુઅલી કોઈ રોકેટ સાયન્સ નથી, કારણ કે તમે કોઈ પણ ઇન્ડસ્ટ્રીનું એક્ઝામ્પલ લેટ્સ સે બોલિવૂડનો લઈ લો. એ લોકો પણ અત્યારે પહેલા સ્ટાર્ટિંગમાં એમને કોઈ જાણતું નહોતું, પણ અત્યારે એમને એટલે જાણે છે કે અત્યારે એમના થ્રી એમને ખબર છે કે એમને કોઈ પણ પ્રોડક્ટની એન્ડોર્સમેન્ટ આવે તો 10 જણા કે 1000 જણા એમને ઓળખે છે. ઇટ્સ વેરી ઇઝી ટુ. સો અલ્ટિમેટલી દે બિલ્ડ ધેર સ્મોલ કમ્યુનિટી. યુ કેન ઓલ્સો બિલ્ડ યોર સ્મોલ કમ્યુનિટી ઓફ જે તમે જે શેર કરો છો તમારી ઇન્ફોર્મેશન, વેધર ઇટ્સ નાનકડા પોસ્ટ હોય કે બ્લોગ પોસ્ટ હોય કે આવા નાના વિડીયોઝ હોય કે કોઈ પણ મીડિયમ, કોઈ પણ માધ્યમથી તમે કરવા માંગો છો, રાઈટ? તો એ તમારી ઓડિયન્સ તમને જોવા માંગે છે વસ્તુ. કે લેટ્સ સે આજે મેં કંઈક શેર કર્યું, તો કાલે ઉઠીને કોઈ છે યુઝર, લેટ્સ સે ફોર મી, મને તમારો કંઈક પોસ્ટ સારો લાગ્યો તો હું કાલે પાછો વેઇટ કરીશ તમારો કયો પોસ્ટ આવશે, તો આઈ બી વેઇટિંગ એન્ડ આઈ સ્ટાર્ટ ફોલોઈંગ યુ, રાઈટ? તો બેઝ એ જ કે તમે કોઈ પણ એક જગ્યાએથી અગર અત્યારની ચાલે તો આઈ થિંક લિંક્ડઇન ઇઝ અ વેરી ગુડ પ્લેટફોર્મ ટુ બિલ્ડ અ સ્ટ્રોંગ ઓડિયન્સ, એન્ડ ધ GitHub, રાઈટ? સો ટ્રાય ટુ લિંક, આ બંને વસ્તુને લિંક કરશો તો ઇટ્સ અ વેરી લોંગ વે ટુ ગો. Instagram has a totally different set of mindset. અગર તમારે ઇફ યુ આર અ કોન્ટેન્ટ ક્રિએટર, તો તમે એઝ અ ઇન્સ્ટાગ્રામ ને લઈ શકો છો, ત્યાંથી તમે બૂસ્ટ કરી શકો છો, રાઈટ? ટ્વિટર ઓલ્સો વેરી ગુડ મીડિયમ. એઝ આઈ સેડ, બધા મીડિયમ સારા છે, પણ કોઈ પણ એક મીડિયમ જેમાં તમારી ઓડિયન્સ છે અને જેમાં યોર નીશ, તમારે જેમ કે ને જે લોકો વધારે સાયલેન્ટ હોય, વધારે બોલી ના શકતા હોય, આઈ થિંક ટ્વિટર ઇઝ ગુડ ફોર ધેમ, લિંક્ડઇન ઇઝ ગુડ ફોર, ધે કેન રાઇટ લોટ ઓફ થિંગ્સ. અને લિંક્ડઇન પર લોકો સિરિયસલી વાંચે છે, ઇન્સ્ટાગ્રામ પર કોઈ સિરિયસલી વાંચતું નથી. સો તમે એવા ટાઈપમાં જાઓ જ્યાં તમારી ફ્લેક્સિબિલિટી તમારી છે, રાઈટ? તમારી ફ્લેક્સિબિલિટી હશે તો તમે વધારે ટાઈમ કોન્ટ્રીબ્યુટ કરી શકશો, અધરવાઇઝ તમે નહીં કરી શકો. સો ત્યાં એકચ્યુઅલી મોસ્ટ ઓફ લોકો એને છોડી દે છે. જેમ કે હું કન્સિસ્ટન્ટ નથી થઈ શકતો ઇન્સ્ટાગ્રામ પર, કારણ કે મારે એના માટે ઘણું બધું મેનેજ કરવું પડે છે. મારે વિડીયોઝ બનાવવા પડે છે, પોસ્ટ બનાવવા પડે, ક્રિએટિવ બનાવવા પડે છે. પણ આઈ એમ પુટિંગ લોટ ઓફ માય ટાઈમ ઇન ધેર, સો ધેટ અલ્ટિમેટલી કન્સિસ્ટન્સી રહેતી નથી. એના કરતા બેટર છે કે હું એવા પ્લેટફોર્મ પર જાઉં જ્યાં મને ઓછી મહેનતમાં મારું વધારે કામ થઈ શકે, રાઈટ? સો યસ, આઈ થિંક ચૂઝિંગ રાઇટ પ્લેટફોર્મમાં તો તમે કીધું કે આઈ થિંક આઈટી બેકગ્રાઉન્ડની જ આપણે આજે જો વાત કરીએ તો GitHub ને લિંક્ડઇન એ બંને બહુ સારા પ્લેટફોર્મ છે. પણ તમારી પાસે કોઈ ઇનિશિયલ આવે એની પહેલા એવું હોય કે હું વિઝિબિલિટી કઈ રીતે લઉં, ચલો મેં એને પ્રોફાઇલ બનાવી અને સારી રીતે મેન્ટેન કરી, મારી જેમાં નીશ સારી છે, એના પર આપણે આવશું નેક્સ્ટ કે કઈ રીતે આપણે પ્રેઝન્ટ પર કરવી આપણી નીશને. પણ અત્યારે ચલો સપોઝ આપણે માની લઈએ કે આપણે પ્રેઝન્ટ કરી દીધી, હવે ફર્સ્ટ કમ્યુનિટી કઈ રીતે લાવવી, મતલબ ફર્સ્ટ ટાઈમ આપણે કઈ રીતે એમાં ઓડિયન્સીસ લાવવી, કઈ રીતે એન્ગેજમેન્ટ લાવવું? તો આઈ થિંક આમાં બે વસ્તુ બહુ ફેક્ટર ઇમ્પોર્ટન્ટ છે. એક છે કમ્યુનિકેશન અને બીજું છે કોલોબરેશન.
રાઈટ, કે તમે તમારી પ્રોફાઇલ તો બનાવી, બટ હાઉ મચ ફ્રિક્વેન્ટલી પેલા વસ્તુ તો પ્રોફાઇલ ઇઝ અ વેરી ફેસિનેટિંગ વર્લ્ડ રાઈટ નાઉ. કારણ કે અત્યારે શું છે, લોકો બીજાની પ્રોફાઇલ જોઈને બહુ ફેસિનેટ થઈ જતા હોય છે, અને એ વસ્તુ ચાલુ કરી દે છે જેમાં એમનો ઇન્ટરેસ્ટ જ નથી. લેટ્સ સે અગર મારી પ્રોફાઇલ ક્લાઉડમાં એન્ડ જનરલી મારા પ્રોફાઇલ પર કોઈ લાવે તો દે ઇમ્પ્રેસ વિથ માય પ્રોફાઇલ અને ક્લાઉડમાં કરે છે એન્ડ દે સ્ટાર્ટેડ ડુઈંગ ધ થિંગ વિચ આઈ ડુ. પણ અલ્ટિમેટલી એ લોકોની નિશ નથી, તો અલ્ટિમેટલી વધારે લોંગ વે પર જવાના નથી. બટ એ મિસ કરી દે છે એ વસ્તુ કે હાઉ મચ આઈ કન્સિસ્ટન્ટ. હું સ્ટ્રોંગલી પ્રોફાઇલ બનાવી ઇમ્પોર્ટન્ટ નથી, બટ એમાં કન્સિસ્ટન્ટ રહેવું અપડેટ છે. તમારે કોન્સ્ટન્ટલી તમારી અપડેટ્સ પુટ કરવી પડે છે. અને પ્લસ આમાં ઇઝ કોન્સ્ટન્ટલી અપડેટ કરવું મતલબ તમે કમ્યુનિકેશન રાખો તમારી ઓડિયન્સ સાથે. દેટ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. સો દેટ ઇઝ ધ ફર્સ્ટ વે ટુ બિલ્ડ અ કમ્યુનિટી. સેકન્ડ ઇઝ કોલોબરેશન. મીન્સ તમે કેવા લોકો સાથે કોલોબરેટ કરીને, ફોર એક્ઝામ્પલ તમારા નિષ્ઠા ઘણા બધા લોકો હશે. ફોર ધ સ્ટાર્ટર, ઇફ યુ આર સ્ટાર્ટિંગ, તમારા નિષ્ઠા ઘણા બધા એવા લોકો હશે જેના સાથે તમે મળીને you can post some, let's say if you are LinkedIn, you can put a joint post, collaborating post, or you can say a small kind of interaction between you and me. જેમાં આપણે પહેલા જોક નતા આવતા કે ભાઈ સંતાએ આ કીધું પછી બંતાએ આમ કીધું, લાઈક યુ એવા ટાઈપના કોન્વર્સેશન યુ કેન પોસ્ટ વિથ ધી કોલોબરેશન, સો ધેટ એમની ઓડિયન્સને પણ ખબર પડે કે તમારી ઓડિયન્સ તમે શું કરો છો અને એની ઓડિયન્સ સેમ વાઇસ વર્સા. સો ધેટ વે કોલોબરેટિવલી યુ કેન ઓલ્સો રીચ મોર. એટલે સ્ટાર્ટિંગમાં આ બધા પોઈન્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે કમ્યુનિકેશન કોલોબરેશન જેટલું તમે કમ્યુનિકેટ કરશો, તમને કોઈ મેસેજ કરે તો હાઉ મચ યુ ફ્રિક્વન્ટલી અપડેટ ધેમ. સ્ટાર્ટિંગમાં યુ હેવ અ ગુડ અમાઉન્ટ ઓફ ટાઈમ, સો યુઝ ધેટ વન. અત્યારે અગર મને કોઈ 10 મેસેજ કરે તો ઇટ ડિફિકલ્ટ ફોર મી ટુ આન્સર, બટ સ્ટીલ આઈ ટ્રાય માય મેનેજ બીકોઝ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, બીકોઝ they might have some doubts or questions, so they reach out to you. તો એમને આન્સર આપવું પણ વેરી ઇમ્પોર્ટન્ટ છે. સો એના માટે તમે શું કરી શકો છો કે એવા કંઈક ટૂલ્સ યુઝ કરો છો ઓટોમેટિક એમને અપડેટ્સ આપે. કારણ કે અત્યારે એઆઈમાં ઘણી બધી વસ્તુ ઇમ્પ્રુવ થઈ ગઈ છે, રાઈટ? સો મેની થિંગ્સ આઉટ ધેર. સો યુ યુઝ સમથિંગ વિચ કેન મેક યોર ટાસ્ક ઇઝી and you can save good amount of time, right? Because it's all about time, because at the end you gonna frustrate કે યાર હું આટલું બધું કરું છું અને કંઈ થતું નથી, કોઈ leads આવતી નથી. Let's say if you are in a business, if you are in a community, like not so many people following you, because that also people have that crazy phenomenon કે યાર મારી ઓડિયન્સ તો બહુ ઓછી છે, પણ એવું નથી એકચ્યુઅલી. ઘણા 0 લાઈક વાળા શેર વાળાને પણ 1000 સુધી ઇમ્પ્રેશન પહોંચતી હોય છે. ઇટ ડિપેન્ડ્સ. I learn only one thing, because મેં કીધું મારા જિંદગીમાં હું ઘણા બધા લોકોને મળ્યો છું. I've seen so many millionaires or billionaires who doesn't have a social media profile or doesn't have a social media presence. It's all about your physical presence is very much important. So how you can build that? You can do it. You can start from your college and from your જે તમે જોબ કરો છો ત્યાંથી પણ તમે કામ કરી શકો, રાઈટ? લોકો સાથે વાત કરો, તમારી ટીમ સાથે વાત કરો, ક્રોસ ટીમ સાથે વાત કરો, શું કરે છે એમાં સ્ટાર્ટિંગમાં કઈ એક્ટિવિટી ચાલુ કરો. ધેટ ઇઝ ઓલ્સો વે ટુ બિલ્ડ યોર પ્રોફાઇલ. બટ યુ આર બિલ્ડિંગ યોર પ્રોફાઇલ વિધિન યોર કંપની, then you can outreach to other ways. So yes, it's all about experiment and how you do that experiment by communication and collaboration. કરેક્ટ. મતલબ કન્ટિન્યુઅસલી આપણે અપડેટ આપતી રહેવાની અને લાઇક્સ ને કમેન્ટ્સ ની પાછળ બહુ નહીં ભાગવાનું. અને એ ઓટોમેટિક આવશે, નિશારી છે. અને તમારા ટાઈમના હિસાબથી, તમારી ફિઝિબિલિટી, તમારા કમ્ફર્ટેબલનેસના હિસાબથી કરવાનું, નોટ બીજાના કમ્ફર્ટેબલ. બાકી એના સામેવાળાના હિસાબે તમે કરશો ને તો તમે કન્સિસ્ટન્સી નહીં મેન્ટેન કરી શકો. એટ ધ એન્ડ તમે બંધ જ કરશો. ધેટ ઇઝ નોટ યોર કમ્ફર્ટ ઝોન. તમારો કમ્ફર્ટ ઝોન કંઈક અલગ છે. સો કારણ કે એનાથી તમે ધીરે ધીરે પણ કન્ટિન્યુઅસ કરી શકશો. તમારા કમ્ફર્ટેબલ ને હું કરીશ તો હું લોંગ વે નહીં કરી શકું, કારણ કે દેટ ઇઝ નોટ માય કમ્ફર્ટ ઝોન. હવે આપણે નીશની વાત કરીએ, રાઈટ? કે મારે કંઈ સ્ટાર્ટ કરવું છે, મતલબ ચલો એઝ અ કોલેજ સ્ટુડન્ટ એનો મોટિવ શું હોય કે મને કોઈ જોબ મળી જાય અથવા તો હું કન્ટ્રીબ્યુશન કરું કે ઓપન સોર્સ કમ્યુનિટીમાં, રાઈટ? તો હાઉ ડુ આઈ ચૂઝ કે હું કઈ નીશમાં સારો છું? સેમ ક્વેશ્ચન છે, આપણે બહુ જનરલ લઈએ તો કોઈ બેક એન્ડ ડેવલપર છે, કોઈ ફ્રન્ટ એન્ડ ડેવલપર છે, રાઈટ? એના માટે પણ સેમ ક્વેશ્ચન છે કે લોકો સ્ટાર્ટ કઈ રીતે કરે, લાઈક હાઉ ડુ they select right content for them? Okay, so બહુ કારણ કે આ બહુ એવું સેશનમાં જતો તો આ ક્વેશ્ચન બહુ આવતો હોય છે. સિમ્પલ આઈ થિંક એનું એવું છે કે લેટ્સ સે તમે જ્યારે કોલેજમાં હો, કારણ કે કોલેજમાં તમારા પાસે બહુ ટાઈમ હોય છે સારો એવો, બટ મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સમાં બહુ એટલે બહુ રોતા હોય છે કે કોલેજમાં આટલા અસાઇનમેન્ટ છે, મને આ કરવાનું છે. પણ એકચ્યુઅલી એક ઘણો સારો ટાઈમ છે ટુ ઇન્વેસ્ટ કરવા માટે, કે જે જ્યારે એકચ્યુઅલી પ્રોફેશનમાં જશે ને તો એ ટાઈમનો બહુ સારો યુટિલાઇઝ કરી શકે છે. સો બેસ્ટ વે ઇઝ
કે પહેલી વસ્તુ તો તમને કયામાં ઇન્ટરેસ્ટ છે તમારે ફાઇન્ડ આઉટ કરવું તો સૌથી બેસ્ટ રસ્તો એ જ છે કે લેટ્સ સે તમને ડિઝાઇનિંગમાં ઇન્ટરેસ્ટ હોય, પછી તમને સ્ટાર્ટિંગમાં લાગતું ડિઝાઇનિંગ છે, કોડિંગ છે અને ઘણા બધા બીજા પણ એક્સપેક્ટ છે, તો સ્ટાર્ટ ક્રિએટિંગ સમ પ્રોજેક્ટ. ભલે કોઈ પ્રોજેક્ટ આપે કે કોઈ ઇન્ટર્નશિપ આપે એના ઉપર નહીં, પણ તમે તમારા પોતાના લેટ્સ સે તમે જે કોલેજમાં કામ ભણતા હો છો એના માટે એક સ્મોલ પ્રોજેક્ટ, એકાદા તમારા ક્લાસરૂમનો એક વેબસાઇટ બનાવી દો, એક સારા પ્રોજેક્ટ બનાવો કે જેમાં જેટલા સ્ટુડન્ટ ઘણો ડેટા દેખાઈ જાય, બધા એકબીજા સાથે પોતાના પ્રોજેક્ટ શેર કરી શકે, ક્વેશ્ચન આન્સર શેર કરી શકે, આવું કંઈક ક્રિએટિવ ડિઝાઇન બનાવી દો અને પુટ ઇટ ઇન ધ એની ઓપન સોર્સ પ્લેટફોર્મ્સ વેર યુ કેન શેર એન્ડ ગેટ ધ ફીડબેક, રાઈટ. ફોર એક્ઝામ્પલ GitHub ઇઝ ધ વેરી ગુડ સોર્સ. તમે ત્યાં પ્રોજેક્ટ નાખો, ઘણી બધી કમ્યુનિટીઝ ઇવેન્ટ થતા હોય છે, ત્યાં જાઓ, સેટરડે સન્ડે મોસ્ટલી ઇવેન્ટ થતી હોય છે, ત્યાં જાઓ, લોકોને મળો અને તમારા પ્રોજેક્ટ વિશે કહો કે યાર આ વસ્તુ છે, અને પ્લસ તમારા ક્વેશ્ચન્સ પણ એમને પૂછો કે આ વસ્તુ કરવું છે. મે બી ત્યાં તમને એવા કંઈક લોકો મળશે કે જ્યાં તમે એકચ્યુઅલી કનેક્ટ થઈ શકો છો, તમારું વર્ક પણ દેખાડી શકો છો, બીકોઝ ઓલરેડી આઉટ ધેર, રાઈટ. એમના ફીડબેક લો ત્યાં, એમના ફીડબેક લીધા પછી તમે જે એ ફીડબેક લઈને જે ઇમ્પ્રુવ કર્યું ને પછી એને તમે તમારા ઈધર પ્રોજેક્ટમાં શોકેસ કરો. ઇટ કુડ બી લેટ્સ સે ઇટ કુડ બી ઓન ધ સેમ GitHub પ્રોજેક્ટ that તમે જે કર્યું છે એમાં પણ તમે એઝ અ સમરાઇઝ ઇશ્યુ બનાવીને કરી શકો છો. અધરવાઇઝ તમે તમારે એકાદો વર્ડપ્રેસ પર બ્લોગ લખાઈને, એકાદો તમારા મીડિયમ પર જઈને ત્યાં જઈને તમે પૂરો એક્સપ્લેન લખી શકો છો, યાર આ છે મેં આ પ્રોજેક્ટનો આઈડિયા મને આવી રીતે આવ્યો, પછી મેં એના પર આવું કામ કર્યું, કામ કર્યા પછી મને આટલી પ્રોબ્લેમ ફેસ થયા પછી હું આટલા લોકોને મળ્યો, થયા પછી મેં આ રીતે ઇમ્પ્રુવ કર્યું, અને હવે ઇમ્પ્રુવ કર્યા પછી મારે કે વોટ નેક્સ્ટ હું આ કરીશ. સ્ટ્રગલ ક્યારે થાય છે ખબર? જ્યારે તમારે ત્યાં વોટ નેક્સ્ટ ક્લિયર નથી હોતું. તમે કોઈ પણ જગ્યાએ જાઓ, ફોર એક્ઝામ્પલ આજનો સેશન પણ આપણે થયા પછી અગર ઓડિયન્સને એ ખબર નહીં પડે કે આના પછી તમે શું કરવાના છો, તો એ લોકોને ઇન્ટરેસ્ટ નહીં હોય, રાઈટ. તો વોટ નેક્સ્ટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન એવરી સેન્સ, રાઈટ. તો આનાથી એક વસ્તુ છે કે આ પ્રોસેસમાં છે ને તમને એ ખબર પડશે કે તમને જે વસ્તુ કરી રહ્યા છો એમાં ઇન્ટરેસ્ટ છે કે નહીં, અને નહીં હોય તો યુ કેન પિક સમથિંગ એલ્સ નાઉ એન્ડ ધેન યુ વિલ ફોલો ધ સેમ પ્રોસેસ. તમારી કોઈ પણ નિશ હોય, આ પ્રોસેસ એક જ છે, રાઈટ. તમે જે પ્રોસેસમાં તમને ક્યારે પણ એવું લાગી કે યાર મને કંટાળો આવી રહ્યો છે, મને ટાઈમ વધારે જઈ રહ્યો છે, તો સમજી લો કે તમારે આમ મજા નથી આવી રહી. પણ જેમાં તમને આમ ખતમ થઈ ગયો એન્ડ અને તમને ખબર જ ના પડી યાર ક્યારેક ચાલુ કર્યું ક્યારેક ખતમ થયું ખબર ના પડી, ધેટ મીન્સ ઇટ ઇઝ યોર ઇન્ટરેસ્ટ એરિયા, રાઈટ. એન્ડ અલ્ટિમેટલી જ્યાં સુધી તમારું કોલેજ ખતમ થશે, ઇફ યુ આર સ્ટુડન્ટ, રાઈટ સે, ત્યાં સુધી યુ કેન ઇઝી, તમારી પાસે ઇઝીલી એટલી બધી વસ્તુ છે જે એકચ્યુઅલી નોર્મલી 2-3 એક્સપિરિયન્સ વાળા લોકો હશે ને એના પાસે જે વસ્તુ છે તમારી પાસે ઓલરેડી છે, અને યુ કેન ઇક્વલી સ્કેલ યોર સેલ્ફ ફ્રોમ ધેર. કારણ કે ટેકનોલોજીમાં એક વસ્તુ છે, લેટ્સ સે આજે 10 જણા એક સાથે પાસ આઉટ થયા અને તમે 5 વર્ષ પછી એ લોકોને મળશો ને તો 10 જેટલું અર્ન કરતા હશે ને બધું અલગ અલગ હશે, ભલે સેમ પોઝિશન પર હોય. બીકોઝ ઇટ્સ ઓલ અબાઉટ કે તમે તમારી જાતને કેટલું સ્કેલ કરો છો ડ્યુ ઓવર ધીસ યર્સ. અને જસ્ટ થોડું હજુ કે પ્રોફેશનલી પણ થોડી વાત કરીએ, કારણ કે ઘણાને એવું થતું હોય છે યાર મેં મારા કોલેજમાં આ કર્યું તો અત્યારે કોલેજ સ્ટુડન્ટને કેટલી ઓપોર્ચ્યુનિટી છે, મેં તો આવું કર્યું નથી, તો એ ઘણી વાર ડિમોટિવેટ થઈ જાય છે. આઈ ટોક ટુ લોટ ઓફ પ્રોફેશનલ્સ એઝ વેલ. પણ તમારે એકચ્યુઅલી તમે પણ એ તમારી જે કંપનીમાં કામ કરો તમે ત્યાંથી પણ આ ચાલુ કરી શકો છો, એકાદું ઇનિશિયેટિવ લઈને તમે એક સેમ પ્રોસેસ યુ કેન ઓલ્સો ફોલો ધેમ. બાય ધ ટાઈમ યુ કમ્પ્લીટ 1 or 2 year એન્ડ પછી જ્યારે તમે કોઈ નવી જગ્યાએ સ્વિચ કરશો, that 2 years of the project that you did, which is not part of your job, જે તમે એક્સ્ટ્રા એક્ટિવિટીઝ કરી છે, અને ટ્રસ્ટ મી એનાથી તમે જે સ્કેલ કરશો ને that will 10x 10 times. મેં ઓલરેડી એક્સપિરિયન્સ કરી ચૂક્યો છું, રાઈટ, 10x નો. તો યા પ્રોસેસ ઇઝ બધામાં સેમ છે, સ્ટુડન્ટ્સ હોય કે પ્રોફેશનલ હોય, યુ હેવ ટુ ફોલો દેટ પ્રોસેસ એન્ડ આઈડેન્ટિફાય કે યાર મને કઈ જગ્યાએ મને કામ કરવામાં મજા આવી, અને એ મજા જો આવી તો મતલબ તમારી એ વસ્તુ કરતી રહેવી જોઈએ. અને હા, જેટલી વસ્તુ કરશો એ મજા આવશે, બધી વસ્તુ એવું નહીં હોય કે તમને સારું જ રિમ્યુનરેશન આપશે. બટ ઇફ યુ આર બીકમ ધી લેટ્સ સે એક્સપર્ટ ઇન ધેટ ડોમેન, ટ્રસ્ટ મી you gonna like earn like a hell, like it's a no limit, right? I've seen lot of UI UX designer who earning like you don't even think of, because they are so good in their work. કારણ કે આપણામાં ડિઝાઇનર લોકોને એટલું માનતા નથી, આપણે ડેવલપર્સ થોડું વધારે વેટેજ આપીએ છીએ. Trust me, you are a designer they started with the small designs and now they are used, એ લોકોની demand such a high and they incur equally what developer does. So it's all about how much you are expert. So જેટલું જે પણ વસ્તુ શીખો એક શીખો,
અને એના અંદર ડીપ ડાઉન જાઓ. 10 વસ્તુ નહીં શીખવાની. અત્યારે સ્ટુડન્ટ એ જ ગલતી કરે છે. કોલેજમાં 10 એક્ટિવિટી થતી હોય છે, કારણ કે અત્યારે કોલેજમાં એટલા ઇવેન્ટ્સ થાય છે, એટલા વર્કશોપ થાય છે, એટલા સેશન થાય છે, એટલા એક્સપર્ટ આવે છે, અને બધામાં એ લોકો ખોવાઈ જાય છે કે આનું કરું કે આને ફોલો કરું, આને ફોલો કરું, આને ફોલો કરું. બેટર છે કોઈ એક વસ્તુ તમને લાગે ને પછી એમાં જ જાઓ. આઈ થિંક my manager always need to say one thing: be master in the one thing and you should have a knowledge of everything. પણ એકમાં તો માસ્ટર હોવું જ જોઈએ જેમાં યુ આર સો મચ કોન્ફિડન્ટ. રાઈટ. મતલબ કોલેજ સ્ટુડન્ટ હોય કે પ્રોફેશનલ હોય, એ લોકો સ્ટાર્ટ કરી શકે છે નાના નાના પ્રોજેક્ટ થી, એનો ઇન્ટરેસ્ટ ફાઇન્ડ આઉટ કરવા માટે. અગર એ લોકોને ઇન્ટરેસ્ટ મળી ગયો તો પછી તમે એમાં ડીપ ડાઉન કરો, તમે કોઈ બ્લોગ્સ લખો. આઈ થિંક તમે બ્લોગનું ફોર્મેટ પણ ઘણું સારું એવું કીધું, સેક્શન વાઇઝ, કે આપણે શું શું પુટ કરવું જોઈએ. તો એ ઘણું બધું યુઝફુલ હતું. અને એ પછી તમે એની અંદર ડીપ ડાઉન ચાલુ જ રાખો. અને કદાચ તમે જોબ કરતા હો તો પણ સાઈડમાં ટાઈમ કાઢીને આ વસ્તુ કરો. આઈ થિંક એકચ્યુઅલ જોબ કરતા પણ તમે જેમ કીધું એમ કે આનો પે ઓફ લાંબા ટાઈમે વધારે હશે. 100%. તમારા પાસે ક્યારેક, અને આના માટે તમને ટ્રસ્ટ નહીં, તમારે એકચ્યુઅલી, કારણ કે આપણા તમારા માઇન્ડસેટમાં છે કે તમારે વધારે ટાઈમ આપવો પડશે. પણ જ્યારે તમે એકચ્યુઅલી બેસો ને તો અગર તમે ડિસાઇડ કર્યું કે મારે 3 કલાકમાં કામ પતાવવું છે તો તમારે પૂરો દિવસ આપવાની જરૂર નથી. પણ તમારા માઇન્ડસેટમાં જ આવું થઈ ગયું કે યાર મને આખો દિવસ જતો રહેશે, મારો સન્ડે જતો રહેશે, મારો વીકેન્ડ જતો રહેશે, તો પછી નહીં થાય. તો નહીં થાય રહ્યું. ડિસાઇડ કરો 2 કલાકમાં 3 કલાકમાં પતાવી દઈશ. તો એમાં પછી તમારા ઉપર ડિપેન્ડ. લાઈક તમે ક્યાં અટકી ગયા તો કોકની લગેજ પિંગ કરો, કોઈ લિંક્ડઇન પર મેસેજ કરો, કોકને તમારા કોઈ કમિટીમાં કોઈ હશે તો એને યાર અટકાઈ ગયો, ડુ યુ નો એની એક્સપર્ટ હુ કેન હેલ્પ મી. સો તમારો ટાસ્ક કમ્પ્લીટ, આપણે કંપનીમાં જોબ કરતા કોઈ ટાસ્ક વધી ગયો છે, અટકાઈ ગયા, કે એરર આવી ગયો, નથી સોલ્વ થતો, તો આપણે આપણા નેટવર્કમાં કોઈને હેલ્પ લઈને તો પતાવીએ જ છે. બીકોઝ આર એમ ઇઝ ટુ એનીવેઝ ફિક્સ ધેટ જોબ ઓર ફિક્સ ધેટ વર્ક. સેમ ચીજ તમારે અહીંયા પણ ઇમ્પ્લિમેન્ટ કરવા છે. એકચ્યુઅલી મેં એટલું ઓબ્ઝર્વ કર્યું, બધી પ્રોસેસ છે ને બધી જગ્યાએ સેમ જ છે. ધ ઓનલી થિંગ આપણે એને બહુ અલગ નજરોથી જોઈએ. રાઈટ. ઇટ્સ ઓલ અબાઉટ યોર માઇન્ડસેટ, હાઉ યુ લુક એટ ધ પ્રોબ્લેમ. એ કહેવાય ને, જયારે આપણને એરર આવે તો અડધો આન્સર એરરમાં જ લખાયેલો છે, પણ આપણે એરર વાંચ્યા વગર જ કહી દે યાર નહીં થતું મારથી. બહુ વાર આવું થયું છે. આઈ માય સેલ્ફ એક્સપેરિમેન્ટેડ ઇટ, કે હું પોતે જ યાર નથી થતું, મળતું નથી કઈ, પણ પછી મને ખબર પડે છે કે યાર મેં એટલો ટ્રાય નથી કર્યો આનો આન્સર ગોતવા માટે. મને રિયલાઇઝ થાય છે. એન્ડ સેલ્ફ રિયલાઇઝેશન ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ. ઇફ યુ ડોન્ટ હેવ અ સેલ્ફ રિયલાઇઝેશન ધેન, એન્ડ બધાને થાય છે, ફક્ત એક્સેપ્ટન્સ કરવી ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. રાઈટ. આના માટે મસ્ત ટેકનોલોજી એ પણ છે ને, જ્યારે આપણે ગેમ રમતા હોય, નેટફ્લિક્સ જોતા હોય, ત્યારે આપણે ટાઈમ નથી જોતા. મતલબ એ આખો દિવસ એની પાછળ જતો રહે છે, આપણને ખબર પણ નથી પડતી. એમ મતલબ સેમ વસ્તુ છે. અગર ઇન્ટરેસ્ટ આવ્યો તો આપણે ટાઈમની જરૂર નહીં પડે. એક્ઝેક્ટલી. અને તમે એ વિચાર કરો કે જેને નેટફ્લિક્સ, હું એવું વિચાર કરું કે આ નેટફ્લિક્સ એ લોકો કેવી રીતે ડિઝાઇન કર્યું છે કે મિલિયન્સ ઓફ યુઝર અત્યારે બેસીને જોતા હશે અને એટલું સ્મૂથલી ચાલી ગયું. કારણ કે આટલું પણ ક્યારેક બંધ થાય ને તો આપણે આમ ઓલા થઈ જાય છે, યાર મારું અટકાઈ ગયું વચ્ચેનો છે, ઇન્ટરનેટ ચેક કરો, આ ચેક કરો, ઓલું ચેક કરો. તો સોચો કે એ લોકો જે ડિઝાઇન કર્યું છે, હાઉ મચ થોટફુલ દે આર, એન્ડ દે આર કન્ટિન્યુઅસલી ઇમ્પ્રુવિંગ ઇટ. સિમિલરલી આપણા સેન્સમાં પણ આપણે કન્ટિન્યુઅસલી અપગ્રેડ કરવું જોઈએ, ઇમ્પ્રુવ કરવું જોઈએ. રાઈટ. કારણ કે કોઈ પણ વસ્તુ, પ્રોડક્ટ્સ હોય કે હ્યુમન હોય, રાઈટ, આપણે જ્યાં સુધી કન્ટિન્યુઅસલી આપણા જાતને અપગ્રેડ નહીં કરતા રહીશું ને તો સેમ વસ્તુ એનું પણ એક દિવસે શું કહેવાય, ફેલ થશે, કાં તો એપ્લિકેશન ક્રેશ થશે, આપણું પણ ક્રેશ થશે. કુલ. આપણે મૂવ ઓન કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન પર. તો ઇટ્સ અબાઉટ ઇફેક્ટિવ નેટવર્કિંગ, રાઈટ? તમે ઘણા એક્ટિવ છો ઘણી બધી ટેક ઇવેન્ટ્સમાં, ઘણા પોડકાસ્ટમાં, ઘણી ઓનલાઈન કમ્યુનિટીઝમાં. તો વોટ આર સમ સ્ટ્રેટેજી ફોર ઇફેક્ટિવ નેટવર્કિંગ, રાઈટ? મતલબ ઓનલાઈન કમ્યુનિટી બિલ્ડિંગ કરવા માટે, ટેક ઇવેન્ટ્સ માટે, કઈ રીતે તેમાં તમારે પાર્ટ લેવું, કઈ રીતે એક્ટિવ રહેવું? તો આઈ થિંક આમાં બેઝડ ઓન ધ પીપલ પર્સનાલિટી, રાઈટ. ઘણા લોકો, લેટ્સ સે મારા કઈ ક્વેશ્ચન્સ હોય તો હું તમને એને પૂછી શકું છું. ઘણા લોકો એ બહુ હેઝિટેટ થતા હોય છે, નો, બીકોઝ ઓફ ધ ઓડિશન, દે ડોન્ટ શાય કે બધું ના પૂછી શકે. સો આઈ થિંક ધ બેસ્ટ વે ઇઝ, ફર્સ્ટ ઓફ ઓલ તમે કોઈ પણ ઇવેન્ટમાં જાઓ, હેકેથોનમાં જાઓ, વર્કશોપમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, પહેલા તો એ ઇવેન્ટની પૂરી ઇન્ફોર્મેશન લો કે એમાં શું થવાનું છે. ફર્સ્ટ ડિસાઇડ કે તમારે એમાં જવું જોઈએ કે ના જવું, તમારે ઇન્ટરેસ્ટેડ છે કે નહીં. વન્સ યુ ફાઇન્ડ આઉટ, તો પછી એમાં કયા લોકો એને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે અને કયા લોકો એમાં એઝ અ તમને સેશન આપવાના છે કે કાં તો આવવાના છે ટુ હેવ અ બેટર નેટવર્ક, રાઈટ. જે ઓર્ગેનાઇઝ કરે છે એના માટે, એટલા માટે, સો ધેટ આફ્ટર, કારણ કે જે લોકો આયા છે સેશન માટે એ લોકો જતા રહેશે, પણ જે ઓર્ગેનાઇઝ કરે છે દે વિલ બી ધેર ફોર લોંગ ટર્મ. સો યુ કેન બિલ્ડ અ નેટવર્ક વિથ ધેમ.
to plan something else, right? So you can always ping them, and there are couple of ways to do it. For example, if you're really interested to that event or workshop or anything that you looking for, best વસ્તુ છે ઓર્ગેનાઇઝર ને પિંગ કરો અને કહો કે તમે બહુ સારી ઇવેન્ટ કરી રહ્યા છો કે નો આઈ એમ વેરી લુકિંગ ફોરવર્ડ ટુ અટેન્ડ ધીસ વન કે ડુ યુ ઇઝ ધેર એની વે આઈ કેન કોન્ટ્રીબ્યુટ ટુ ધીસ ઇવેન્ટ. ધેટ ઇઝ અ ફર્સ્ટ વે ટુ નેટવર્ક વિથ ધેમ કે યાર કોઈ તરીકો છે અને કોઈ પણ સોશિયલ મીડિયા પોસ્ટ કરવાનું, એન્ટ્રી અટેન્ડન્સ લેવાની બધાની, કોઈ પણ, રાઈટ? કાં તો ઇવેન્ટમાં જે મેનેજ કરવાનું હોય, ફૂડનું મેનેજ કરવાનું હોય, રાઈટ? ફૂડ ડિલિવર કરવાનું હોય, સર્વિસ કરવાનું, કોઈ પણ વસ્તુ છે, ઇટ્સ ઓલ કોન્ટ્રીબ્યુટેડ, રાઈટ? તો આ વસ્તુ સ્ટાર્ટ કરી શકો છો. ધેટ વે યુ કેન પાર્ટિસિપેટ. અગર લેટ સે એમના પાસે બધી વસ્તુ થઈ છે ઓલરેડી, દે હેવ ઇનફ વોલન્ટિયર, ધેન યુ કેન અટેન્ડ એન્ડ ધેન જેટલા પણ સ્પીકર આવેલા છે એમના વિશે જાણો. એમની લિંક્ડઇન પ્રોફાઇલ ચેક કરો, એમનું ગીટહબ ચેક કરો, કોઈ પણ જેની સોશિયલ મીડિયા પ્રેઝન્સ હોય, ટ્રાય ટુ ફાઇન્ડ આઉટ કે એમના કઈ કઈ કંપનીમાં કામ કરેલું છે, શું એમની એક્સપર્ટીઝ છે, અને બેઝડ ઓન ધેટ મેક શ્યોર કે લેટ સે તમે જાઓ ત્યાં અને એમને તમારા ક્વેશ્ચન્સ છે, અને ઓફકોર્સ ઘણા બધા લોકો હશે તો વેઇટ નહીં કરો કે યાર એમનું પતશે એટલે કોઈ બીજો પૂછતો ત્યારે હું જઈશ. એમના બાજુમાં જાઓ, એમને ગ્રીટ કરો, આસ્ક ધેમ કે નો he or she, let's say કે યાર મને આ વસ્તુમાં આ ડાઉટ છે કે નો વોટ યુ ડુ, અને એમના પાસે વધારે ટાઈમ નહીં હોય તો ઓલવેઝ ટેલ કે કેન આઈ કનેક્ટ યુ ઓવર LinkedIn ઓર WhatsApp, ઇઝ ઇટ પોસિબલ ફોર યુ ટુ શેર અ નંબર સો આઈ કેન પિક માય ડાઉટ, ઓર તમારા કોઈ મટીરિયલ છે તમારે એમને વેરીફાઈ કરાવો, ફીડબેક જોતું તો એ શેર કરો. અને લેટ્સ સે તમે મારા અને ભાઈ જેવા લેટ્સ સે તમે ના વાત કરી શકતા હોય તો બેટર છે એમને યુ કેન ગેટ ધેર ઈમેલ અને યુ કેન ઈમેલ ધેમ. આઈ એમ વેરી એક્ટિવ. હું મારું વોટ્સએપ એટલી વાર ચેક નથી કરું જેટલી વાર હું ઈમેલ ચેક કરું છું, રાઈટ? મેં બહુ વાર લાઈફમાં ઈમેલ જ કરે છે લોકોને ટુ આસ્ક ક્વેશ્ચન. ઈમેલ કરી શકો છો. પ્લસ બીજું લિંક્ડઇન કાં તો ટ્વિટર ઉપર જઈને છે ને ડાયરેક્ટ ક્વેશ્ચન પૂછવાનો ટેગ કરીને કે આઈ અટેન્ડેડ યોર સેશન ઓર લેટ્સ સે આઈ વોન્ટ ટુ અટેન્ડ બટ આઈ હેવ માય ધીસ ડાઉટ્સ. ટ્રસ્ટ મી, ત્યાં તમને ઇન પર્સન ભલે ત્યાં નહીં મળે પણ ત્યાં તમને આન્સર તમને પાક્કું મળી જશે. આનાથી તમે આન્સર પણ ક્વેશ્ચન તમને પૂછી શકશો, આન્સર પણ મળી જશે, અને સેકન્ડ અને ગુડ બેનિફિટ ઇઝ યુ આર ઓલરેડી connected with them now because they always appreciate the people who ask questions, right? So that way you can also build a network કે એમના નેટવર્કમાં જેટલા લોકો છે ને જાણશે કે તમે ક્વેશ્ચન પૂછો છો. So ultimately their network knows you now, so you can build your network from there. So you started from the physical network and then you build a virtual network, પણ it's a step by step process. પણ તમારી મેં કીધું ને ઓલવેઝ તમારી પર્સનાલિટીના હિસાબથી, ફોર એક્ઝામ્પલ તમે ઓપનલી વાત કરી શકતા હો તો આવી રીતે અપ્રોચ કરો. લેટ્સ સે એવા પણ એટલો હેક્ટિક શેડ્યુલ રહ્યો કે ના મળી શકે આ તો આવી રીતે કરો, ઈમેલ કરો. એમનો ઈમેલ તમને આરામથી મળી જશે, ઓર્ગેનાઇઝરને પૂછશો તમને કહી જ દેશે. પછી એમને લિંક્ડઇન પર કનેક્ટ કરો, એમની બીજી ટ્વિટર પર હોય ટ્વિટર, ફીડબેક શેર કરો. તમને સેશન સારો લાગ્યો, ટ્વીટ કે યાર આઈ રીલી લાઈક યોર સેશન, તમારો ઇવેન્ટ બહુ સારો હતો, મને આ વસ્તુ શીખવા મળી, સમરાઇઝ કરો. ફાયદો શું છે, એ પણ એને એપ્રિશિએટ કરીને એમાં કમેન્ટ કરશે, રાઈટ? દેટ વિલ બી સે લેટ્સ સે ટ્વિટર પર કર્યો તો કમેન્ટ કરશે, એમનું નેટવર્ક પણ જોશે. અને એન્ગેજમેન્ટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તમે રોજ સોશિયલ મીડિયા પર જઈને પોસ્ટ કરશો ત્યાં તો રોજ અંધાધૂન રોજ ઇવેન્ટ કર્યા રાખશો તો એનો કઈ મતલબ નથી અગર તમે એન્ગેજમેન્ટ નથી કરી શકતા તમારા ઓડિયન્સ સાથે, રાઈટ? હું રોજે પોસ્ટ કરીશ તો મને રીચ નહીં મળે, પણ રોજે તમે પોસ્ટ એક દિવસ કરો અને એન્ગેજમેન્ટ 6 દિવસ કરશો ને, એન્ગેજમેન્ટ મતલબ યુ વિલ બિલ્ડ અ વેરી ગુડ નેટવર્ક. વાય? એન્ગેજમેન્ટ મતલબ વોટ કે તમે લોકો જે શેર કરે છે એમાં તમે તમારો વ્યૂ તમે એડ કરો છો. એમાં બધા વ્યૂ આવી જાય. લેટ્સ સે કોઈકને સારો જોબ લાગે તો કોંગ્રેચ્યુલેશન, કોઈકને કંઈક જોબ જોતી હોય તો એને શેર કરી દો, કોઈકને કંઈક ડાઉટ્સ હોય તો તમે એને આન્સર આપો, કોઈ લિંક્સ આપો જે સોલ્વ થઈ જાય. અધરવાઇઝ કોઈ એવા લોકો તમે ઓળખતા હોય ત્યાં એમને ટેગ કરી દો, પિંગ કરી દો. યુ કેન કનેક્ટ વિથ ધેમ. લેટ્સ સે આઈ ઈમેલ એન્ડ આઈ ઇન્ટ્રોડ્યુસ વિથ યુ. જેમ કે લાસ્ટ કનેક્ટ ઇન્ડિયામાં જ્યારે હું ગયો હતો ગૂગલમાં, તો there was couple of folks who need some information, so I know some of the folks from the Google. So મેં એમને કીધું give me your email and I'll introduce you. So that way I built 2 network over at that time. એક મોટી કંપની, રાઈટ, જેને હું એક બીજી કંપની સાથે કનેક્ટ કરાવું છું. Now the both the big companies owner and everything, everyone knows me, right? So try to find out a way which feasible for you. તમારા માટે કયો feasible છે ને એ વિચાર કરીને you can build it. And these are the slowly gradually થાય, but these are the ways you can network. કેન યુ શેર યોર એક્ઝામ્પલ? મતલબ તમે નેટવર્કિંગ કરીને તમારા કરિયરમાં કઈ રીતે ગ્રોથ કર્યો, કઈ રીતે તમને હેલ્પ કર્યું, તમે જે અત્યારે કીધું એમાં
કે કમ્યુનિટીમાં પાર્ટ લેવા માટે પેલા નાની નાની હેલ્પથી સ્ટાર્ટ કરો, એન્ગેજ થાવ એમની જોડે. તો તમે તમારો એક્સપિરિયન્સ કઈ શેર કરી શકો તો? 100%. એકચ્યુઅલી ઓપન સોર્સમાં તો એટલા એક્સપિરિયન્સ થઈ ગયા છે ને, એટલા મતલબ, સો લેટ મી પિક અપ ધ બેસ્ટ વન. જ્યારે આઈ મેં થિંક કોઈ સ્ટાર્ટ, ઇનિશિયલ સ્ટેજ નું લઈ શકીએ આપણે. હા, સો લેટ્સ સે કરિયરમાં મને કેવી રીતે હેલ્પ થઈ, આઈ ટેલ યુ કે મેં મારી મોસ્ટ ઓફ કંપનીઝ પણ જે મેં કામ કર્યું છે દેટ વોઝ ઓલ ઓપન સોર્સ કંપનીઝ ઓનલી, રાઈટ? તો એમાં વન ઓફ ધ ઇન્સિડન્ટ વેન આઈ વોઝ ઇન્ટરવ્યુ ફોર વન ઓફ ધ કંપની કોલ્ડ ઝિમરા, open source email collaboration solution, competitor of Gmail and Outlook, right? પણ compared to open source systems. So એના માટે I got interviewed, અને I'll tell you the best incident that happened. કે જ્યારે એ ઇન્ટરવ્યુનો કોલ આવ્યો તો મને, અને I interviewed, I told lot of things about what I do. ત્યારે હું મોઝિલામાં બહુ સારો એક્ટિવ હતો, રાઈટ? ઓપન સોર્સ કમ્યુનિટીઝમાં, અને હું બહુ બધું શીખવાડતો લોકોને ઓપન સોર્સ ઇકોસિસ્ટમના માટે. તો એ ધ મેનેજર જે મારો ઇન્ટરવ્યુ હતો એ બહુ ઇમ્પ્રેસ થઈ ગયો. બટ જ્યારે લાસ્ટ પાર્ટ આવ્યો કે એકચ્યુઅલી જે માણસ એ લોકોને જોતો હતો એક્સપિરિયન્સ, લેટ્સ સે એ લોકોને હોય ને કંપનીમાં કે 6 વર્ષ એક્સપિરિયન્સ વાળો માણસ જોઈએ, તો મારો એક્સપિરિયન્સ એમને ઓછો પડતો. મને નોલેજ હતું પણ મારો એક્સપિરિયન્સ એકચ્યુઅલી ઓછો હતો. ઓપન સોર્સમાં મારો એક્સપિરિયન્સ સારો હતો. ઝિમરામાં તો મને કઈ ખબર નથી કે શું કરે છે, કેવી રીતે યુઝ થાય, ને એવરીથિંગ આઈ ડોન્ટ નો. તો પછી ત્યાં ડ્રોપ થઈ ગયું. પછી ત્યારે કંપની હતી VMware પાસે. પછી એક વર્ષ પછી બીજી કોઈ કંપનીને ટેક ઓવર કરી લીધી. 1-1.5 વર્ષ પછી મને પાછું somehow I got one more call સેમ કંપનીમાંથી, બટ મને રેફરન્સ હતો બીકોઝ કોઈ બીજી કંપનીને એક્વાયર કરી નાખી, રાઈટ? સો આઈ ગોટ કોલ ફ્રોમ ધેમ. મેં વાત કરી, અને જ્યારે મેં મારું ઇન્ટ્રોડક્શન સ્ટાર્ટ કર્યું, that manager immediately stopped me and said, "You are the guy who contribute to Mozilla?" I'm like, "Yes." Like, okay, so so basically this is Zimbra, but this is acquired by Sinacor company, and I am the one who took your last time interview like half year back. Okay, so એને મને કાંઈ જ નહીં પૂછ્યું કે I know everything about you. 1.5 વર્ષમાં પણ that person knows. He immediately searched his email, and he got all my details over there, right? Then I still same, I don't know about anything. I know about open source a lot, but I don't know about the system that they hired for. મને in person બોલાયો. They only chatted me with about my open source journey, what I do in open source, that's all. And I got hired. That's all. Nothing. And I asked my manager, like, I don't know anything about Zimbra. Like, let's say I don't know anything about how Zimbra email works. But he told me, I really like you. કારણ કે મેં એને કીધું કે મને ઝિમરા ઈમેલ કેવી રીતે વર્ક કરે છે નથી ખબર, પણ મને નોર્મલ ઈમેલ કેવી રીતે વર્ક કરે છે ને ટેકનિકલી ખબર છે. And that is important. And second, I hired you because you are the only guy who are actually passionate about open source. No technical questions, nothing. And I hired for one of my best companies so far, one of the best culture, I would say, in the મતલબ એ કંપની એવી હતી જેમાં લોકો ઘરે નતા જતા. ટ્રસ્ટ મી, લોકો ઘરે જાય જ નહીં, કંપનીમાં જ સુઈ જાય, એવી કંપની હતી. સો આઈ ફોર્ચ્યુનેટ, અને ત્યાં રિયલાઇઝ થઈ યાર મેં જે કોન્ટ્રીબ્યુટ કરતો હતો, અને મારા ફ્રેન્ડ લોકો મને કહેતા હતા શું તારો ટાઈમ વેસ્ટ કરી રહ્યો છે, કારણ કે એમાં બહુ ટાઈમ આપવો પડે સ્ટાર્ટિંગમાં, તમારે એક્સ્ટ્રા એક્ટિવિટીઝ કરવી પડે, ઘણું બધું કરતો હતો કે શું તું ટાઈમ પાસ કરે છે અહીંયા. પણ મેં કીધું ના, જે મેં કર્યું ઇટ્સ વર્થ. અને વાય ઇટ્સ વર્થ? કારણ કે મેં રિઝલ્ટની આશા નથી કરી. મને ગમતું હતું એટલે હું કરતો હતો. જો હું રિઝલ્ટની આશા કરી હોત તો ના મળી હોત. કારણ કે when you think about result, you don't get it, you feel demotivated. Right. So I didn't expect anything. I got what I got. So many things happen in my life like this. એક બીજો ઇન્સિડન્ટ કહું તો જે હિસાબનો હું સ્પીકર અત્યારે દેખો એવો સ્પીકર હતો ને. મારો ફર્સ્ટ ઇન્ટરનેશનલ કોન્ફરન્સનો ટોક જોશે ને તો ઇટ વોઝ વર્સ્ટ. I presented in New Zealand conference, and I got sponsored by New Zealand government. They liked my proposal so much, so I got my visa in one and a half day. It's a history. કોઈને પણ એક દિવસમાં વિઝા નહીં મળ્યો ક્યારે પણ. And still હવે મને ક્યારે પણ જો મને વિઝા મળી જાય છે એક દિવસમાં, because they feel કે મારો ટોક છે is a very good talk to have in that conference. હું ગયો ત્યાં, મારો 30 મિનિટનો ટોક 15 મિનિટ એટ ધ ટાઈમ પર એ લોકો કીધું કે 15 મિનિટમાં તમારે પતાવવું પડશે. પહેલી વાર ઇન્ટરનેશનલ ટોક આપું છું,
30 મિનિટનો ટોક 15 મિનિટમાં કેવી રીતે પતાવવાનો? તો આઈ વોઝ સો દેટ. પછી મેં ઓલા ઓર્ગેનાઇઝરને કીધું, એને કીધું કે ટ્રાય ટુ ફિનિશ દેટ, કરી લઈશ. મેં કર્યું, બહુ ફાસ્ટ ટ્રાય કર્યું કરવાનું, પતાવી દીધો. પણ આઈ વોઝ નોટ હેપી અબાઉટ કે મેં જે ડિલિવર કર્યું. અને પછી મેં એને કીધું કે આઈ એમ નોટ હેપી વોટ આઈ ડિલિવર્ડ. એને મને શું કીધું, આ ટોક અઠવાડિયા પછી યુટ્યુબ પર આવશે, ગો સી યોર સેલ્ફ, જે વસ્તુ તને લાગે છે ઇમ્પ્રુવ કરવાની ઇમ્પ્રુવ કર, સી યોર સેલ્ફ, દેટ ઇઝ ધ બેસ્ટ પ્રેક્ટિસ. કારણ કે એનાથી તું ઇમ્પ્રુવ કરીશ. અને હું અત્યારે ટોક જોઉં છું અને અત્યારે હું કહું તો ઇટ્સ અ હ્યુજ ડિફરન્સ. કારણ કે મારા પાસે કંઈક રેફરન્સ છે ઇમ્પ્રુવ કરવા માટે. તો તમે આ જે વસ્તુ કરશો ને એને તમને રેફરન્સ મળશે ઇમ્પ્રુવ કરવા માટે. This all online presence, your blog post or a post or anything that you doing to build a profile that will help you to improve. Because you have an example of your bad time, now you have an example of a good time, so you can simply compare. If you don't have anything to compare, what do you want to do? તમે શું કરો? રાઈટ, તમારી પાસે કંઈક ને કંઈક રેફરન્સ જોઈએ છે. સો યસ, ધીસ ઇઝ આઈ થિંક ધ વેરી રિલેટેબલ, બીકોઝ આજકાલ બધાને જોબ પણ સારી જોતી હોય છે અને પ્લસ બધાને પબ્લિક સ્પીકર પણ બનવું હોય છે. તો એના માટે યુ હેવ ટુ ગો, સામે જે બેઠા હોય છે ને, નોર્મલ લોકલ મીટઅપ થતી ને દેટ ઇઝ ઓકે, બટ જ્યારે ઇન્ટરનેશનલ કોન્ફરન્સ થાય અને સામે એવા લોકો બેઠા હોય છે ને, and trust me, I always feel that all the people are smarter than me. But the only thing is you should have a confidence to tell them that yes, I don't know about this, I'll search and I'll get back to you. કે મને આ નથી ખબર, accept your mistakes publicly. રાઈટ, બોલીને પણ કરી શકો છો, અધર સોશિયલ મીડિયા પર શેર કરી દો. હું I accept my mistakes very openly. મેં કઈ ગલતી કરી છે, I honestly accept, because that's best way, because that will help you to build your public profile and also your, let's say if you want to be a public speaker. Because in last my workshop એક છોકરો હતો, મને આઈને પૂછ્યું કે મેહુલભાઈ મને તમારે જેવું છે ને સ્પીકર બનવું છે. મેં કીધું સ્પીકર એટલે? મને કે તમે જે કરો છો ને મને એવું જ કરવું છે. મતલબ હું શું કરું છું? મને કે તમે જે શીખવાડો છો ને તો એવી રીતે મારે કરવું છે. મેં કીધું ભાઈ ઇટ્સ અ લોંગ જર્ની. મેં કીધું બહુ મોટી જર્ની છે, રાઈટ. તો તારે સ્ટાર્ટ કરવું પડશે ક્યાંકથી પણ, અને ત્યાંથી તું ઇમ્પ્રુવ કરતો જઈશ. હે ને, અત્યારે હું તારથી પણ વર્સ્ટ હતો પહેલા, બટ નાવ આઈ ઇમ્પ્રુવ. તો ક્યાંક ને ક્યાંક સ્ટાર્ટ કરવું પડશે. અને કારણ કે પબ્લિક સ્પીકિંગ ઇઝ અ કમ્પ્લીટલી ડિફરન્ટ થિંગ, because you are open to the wider audience. And everyone is, trust me, there are way smarter people than you. But the only way to tackle is કે accept that they are smarter than you. Accept કરો કે એ લોકો સ્માર્ટર છે, અને also believe that you can be smarter. ઇમ્પોર્ટન્ટ છે. મતલબ તમે મસ્ત એક્ઝામ્પલ આપી દીધા કે ઓનલાઈન પ્રેઝન્સ, ઓપન સોર્સિંગ કરવાના ફાયદા કઈ રીતે થાય, રાઈટ. જેમ તમે કીધું કે તમને જોબ ઓફર મળી, એની જર્ની કીધી, કઈ રીતે તમને ન્યુઝીલેન્ડના વિઝા મળે. ઓફકોર્સ બીજું પણ તમે ઘણું બધું શેર કર્યું, બહુ બધી ઇન્ફોર્મેશન હતી, ઇટ વોઝ યુઝફુલ. બટ આપણે અગર એ પોઈન્ટને ટચ કરીએ કે તમે ઓપન સોર્સમાં કન્ટ્રીબ્યુટ કરતા હતા, તમારી ઓનલાઈન પ્રોફાઇલ સારી હતી, એના કારણે તમને ઘણા ફાયદા થયા. તો હવે આપણે એના પર જઈએ કે તમે કઈ રીતે ઓપન સોર્સ સ્ટાર્ટ કરી શકો, કઈ રીતે તમારું ઓનલાઈન પ્રેઝન્સ સારું બનાવી શકો. એની પહેલાની વાત કરીએ, તમે તમારું જર્ની શેર કરીને જણાવી શકો છો તમે કઈ રીતે ત્યાં સુધી પહોંચ્યા, કે તમારી ઓપન સોર્સ પ્રોફાઇલ મોઝિલામાં, જેમ કીધું કે તમે મોઝિલામાં જોબ કરતા હતા, કે તમે શું ખાલી ઓપન સોર્સ કન્ટ્રીબ્યુટર હતા. હાઉ ડુ યુ સ્ટાર્ટ એન્ડ વોટ વોઝ યોર જર્ની ધેર? તો મેં કીધું ને કે મારો એક સૌથી વીક પોઈન્ટ હતો કે હું લોકોથી વાત નતો કરી શકતો. મેં ત્યાંથી ચાલુ કર્યું કે મારી જર્ની થઈ એઝ અ જાણીને લિનક્સના બારામાં કે ઓપન સોર્સ છે. અને એટ ધ સેમ ટાઈમ, કારણ કે જ્યારે તમે પેલા લિનક્સ ઇન્સ્ટોલ કરતા તો ત્યારે એક જ પ્રી બ્રાઉઝર ઇન્સ્ટોલ્ડ આવતું, ફાયરફોક્સ. કોઈ બીજું બ્રાઉઝર તમને ઇન્સ્ટોલ ના મળતું, ફાયરફોક્સ વોઝ પ્રી ઇન્સ્ટોલ્ડ. સો દેન મેં સર્ચ કર્યું ફાયરફોક્સના બારામાં, અને પછી મેં જોયું બહુ એક્ટિવ કમ્યુનિટી છે મોઝિલાની. Because I know Mozilla, but I didn't know कि Firefox is actually by Mozilla, right? Mozilla, કારણ કે કોઈને તમે પૂછો ને Firefox શું છે તો કહેશે Mozilla, પણ Mozilla is the company, Firefox is a product by Mozilla company. Correct. So એ વસ્તુ, તો ત્યારે મેં Firefox ની બહુ એક્ટિવ કમ્યુનિટી, એકનો પ્રોગ્રામ ચાલતો હતો કોલ્ડ Firefox સ્ટુડન્ટ એમ્બેસેડર, FSA પ્રોગ્રામ. તો પછી મેં કીધું યાર એમાં પાર્ટિસિપેટ કરીએ. પણ એમાં પાર્ટિસિપેટ કરવા માટે મને બહુ પ્રોબ્લેમ થયા કે જે સિટીમાંથી હું હતો નાસિકમાં, ત્યાં ઓલરેડી કમ્યુનિટી હતી મોઝિલાની, બહુ એક્ટિવ કમ્યુનિટી હતી. અને ઓવરઓલ મોઝિલા ઇન્ડિયા ઇઝ વેરી એક્ટિવ કમ્યુનિટી એટ ધેટ ટાઈમ. તો મેં શું કર્યું, જેટલા એક્ટિવ મેમ્બર્સ હતા ને બહુ ટ્રાય કર્યું રીચ આઉટ કરવાનું કે યાર મારે કોન્ટ્રીબ્યુટ કરવું છે, મારે કોન્ટ્રીબ્યુટ કરવું છે.
બટ હરામ જો કોઈએ મને રિસ્પોન્સ આપ્યો હોય તો, મતલબ ઓલમોસ્ટ મારા 6 મહિના નીકળી ગયા, ના તો કોઈ રિસ્પોન્સ આપે સોશિયલ મીડિયા પર પણ નહીં, કોઈ પણ જગ્યાએ ના આપે. એક દિવસ શું કર્યું ખબર કે મેં એમનો ઇવેન્ટ થતો તો હું ડાયરેક્ટ પહોંચી ગયો ત્યાં ઇવેન્ટમાં. એમનો કઈ બૂથ હતું પહોંચી ગયો, અને ત્યાં પછી મળ્યો ત્યાં એમને કીધું કે આ ટ્રાય હું તમને રીચ આઉટ કરવાનો ટ્રાય કરું છું, પણ તમારો રિસ્પોન્સ આવ્યો એવું નહીં કીધું કે રિસ્પોન્સ નથી આપતા, રિસ્પોન્સ આવતો નથી તો શું કરી શકે, પછી કે ઓકે કે આલ ગેટ બેક ટુ, પછી કોઈ આવ્યું નહીં. પણ પછી મેં બહુ અને પછી મારો એક ફ્રેન્ડ છે, મેં એને વાત કરી જે બહુ એક્ટિવ હતો કમ્યુનિટીમાં, અને અમે લોકો ઓળખતા હતા. ધ ઓનલી રિલેટેબલ ઇઝ કે મેં કોઈ જગ્યાએ ફેસબુક ગ્રુપમાં પોસ્ટ કર્યું હશે કે યાર મને મોઝીલામાં કોન્ટ્રીબ્યુટ કરવું છે, પણ મને ખબર નહીં પડતી, હું 6 મહિનાથી સ્ટ્રગલ કરું છું, નથી ખબર પડતી શું કરું. તો એમાં એક ભાઈ હતો નિખિલ પટેલ કરીને, હી વોઝ ફ્રોમ હૈદરાબાદ, રાઈટ. ખબર નહીં હવે મારું મેહુલ પટેલ જોઈને એને મને કોન્ટેક્ટ કર્યો, શું કર્યું ખબર નહીં, એને મને પિંગ કર્યું કે તને શું હેલ્પ જોઈએ છે. તો પછી એને મને કીધું ચાલ સ્કાઇપ પર આવ, હું તને સમજાવું. એને મને અડધો કલાકમાં પૂરું સમજાવી દીધું કે શું કરે છે શું નથી કરતું. તો પછી મેં શું કર્યું, મેં કીધું યાર આના માટે તો મને કોઈની જરૂરત જ નથી, આ તો હું એકલો કરી શકું છું, મારે કોઈને પૂછવાની જરૂર નથી. મોસ્ટ ઓફ લોકોને શું લાગે છે મારે કોઈ પણ જગ્યાએ કોન્ટ્રીબ્યુટ કરવું કરું તો મારે એક ફોર્મ હશે, કંઈક કરવું, એવું કઈ હે જ નહીં, તમે ડાયરેક્ટ કરી શકો છો કોઈ પણ જગ્યાએ, રાઈટ. મેં શું કર્યું, મેં ઓપન સોર્સના બારામાં મેં એક ઇનિશિયેટિવ સ્ટાર્ટ કર્યો કોલ્ડ ઓપન સોર્સ વીકેન્ડ. મેં ઓપન સોર્સ વીકેન્ડ ચાલુ કર્યો અને મેં કીધું હવે હું શું કરીશ, મેં સોશિયલ મીડિયા પોસ્ટ કર્યું કે હું એવરી વીકેન્ડ કોઈ પણ એક ઓપન સોર્સના બારામાં તમને શીખવાડીશ, કાં તો એક સ્પીકર લેતો હોઈશ અને શીખવાડીશ. અને મેં ઇનિશિયેટિવ ચાલુ કર્યું કે ધીસ ઇઝ આ ઇનિશિયેટિવ આઈ એમ ડુઈંગ અંડર ધ મોઝિલા કમ્યુનિટી, કારણ કે એના માટે મને કોઈની પરમિશન જરૂર હતી. મેં સ્ટાર્ટ કરી નાખી, લોકો જોડાતા ગયા અને આઈ બીકેમ ધી ફાયરફોક્સ એમ્બેસેડર ઓફ ધ મંથ, અને મારું ઓફિશિયલ બ્લોગમાં નામ આવી ગયું વિધાઉટ. અને પછી જે લોકોને હું રીચ આઉટ કરતો એ લોકો મને રીચ આઉટ કરતા હતા પછી, यार मेहुल आज साथ में कुछ काम करते हैं ना, साथ में कुछ करते हैं ऐसा, ठीक है. પછી ત્યાંથી જર્ની ચાલુ થઈ મારી ફાયરફોક્સ એમ્બેસેડર થી. ફાયરફોક્સ બીજા ઘણા બધા પ્રોગ્રામમાં હું હતો, મેન્ટરમાં થઈ ગયો, પછી મોઝિલા રિપ્રેઝેન્ટેટિવ થયો, રાઈટ, વિચ ઇઝ ધ ઓફિશિયલ ટાઇટલ. એન્ડ નાઉ આઈ એમ ધ વન ઓફ ધ કાઉન્સિલ મેમ્બર ઓફ મોઝિલા ફાયરફોક્સ, જે અને આઈ ડાયરેક્ટલી વર્ક વિથ ધ બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ ઓફ મોઝિલા. અત્યારે મોઝિલાની વેબસાઇટ પર જશું ને તો મારો એમની જે લીડરશિપ ટીમમાં મારો ફોટો પણ તમને દેખાશે. સો એન્ડ આઈ એમ ધ અમંગ જે 12 લોકો છે વર્લ્ડમાં, સો આઈ એમ વન ઓફ ધેમ. સો ત્યાંથી nobody to somebody, right? But the only thing, that journey was like 6-7 years, right? હમણાં આ વર્ષથી પ્રોગ્રામ બંધ થવાનો છે સેડલી. ધીસ ઇઝ માય લાસ્ટ યર એઝ અ કાઉન્સિલ મેમ્બર. એટલે આ વર્ષ જ હું કાઉન્સિલમાં આવ્યો ને આ વર્ષ જ મારું લાસ્ટ યર છે, બીકોઝ that program is not moving forward, right? But one of the best program જેમાં હું હતો. અને ઓપન સોર્સ જે વીકેન્ડ જે ઇનિશિયેટિવ મેં ચાલુ કર્યો ને એટલો ફેમસ છે કે અત્યારે ગુજરાતમાં બધા લોકોને ઇનિશિયેટિવ ખબર છે. ઓપન સોર્સ વીકેન્ડ એવરીવન નોઝ અબાઉટ ઇટ, અને અત્યારે ઇટ્સ અ ગ્લોબલ ઇનિશિયેટિવ નાઉ, રાઈટ. તો તમે કંઈક એવું ઇન્ટેન્શનથી ચાલુ કરતા નથી, બટ તમારો શેર શું હતું, મારે શેર કરવું છે ક્યાંક ને ક્યાંકથી સ્ટાર્ટ. મેં ફક્ત એ કર્યું મારે કોઈની જરૂર નથી. બે વસ્તુ છે, પેલી વસ્તુ તો નેવર વેટ, આઈ સ્ટીલ રિગ્રેટ. હું ઓલું કરું છું કે મેં 6 મહિના મેં ખાલી ફોકટ વેસ્ટ કરી નાખ્યા કોઈને રીચ આઉટ કરવા. બેટર છે હું સ્ટાર્ટ કરી દઉં. મેં સ્ટાર્ટ કરી દીધું, ડાયરેક્ટ શેર કરવા લાગ્યો મારો એક્સપિરિયન્સ. ક્યાં ફેસબુકમાં જઈને લાંબો લખી દીધો, કઈ ઇંગ્લિશનું કઈ ઠેકાણું નહીં મારું, કઈ ને લખી જ દેતું કે મેં આવું કર્યું બધી જગ્યાએ. કોક ને કોક તો વાંચતું હશે તો બધી જગ્યાએ લખતો ગયો, લોકો જાણતા ગયા. નાઉ એવરીબડી નોઝ. So from there my open source journey started. અને બીકોઝ ઓફ નાઉ આઈ એમ પાર્ટ ઓફ વન એક્ટિવ કમ્યુનિટી, સો બીજી કમ્યુનિટી જે એક્ટિવ હતી એ લોકો મને કોન્ટેક્ટ કરવા લાગ્યા એન્ડ દે ઇન્વાઇટેડ મી ટુ ઇન ધેર પ્રોગ્રામ, રાઈટ. તો પછી કારણ કે મારી કોઈક સ્કિલ એવી છે જે એમના પ્રોગ્રામ હેલ્પફુલ થઈ શકે. સો એટલા માટે હું આટલી બધી કમ્યુનિટીમાં છું, બીકોઝ મારી ક્યાંક ને ક્યાંક સ્કિલ્સ તે કામની છે. એન્ડ આઈ મીન લાઈક કોઈ કમ્યુનિટી એવી છે જેમાં હું એઝ અ પોતે ઓર્ગેનાઇઝર છું, બીજી એવી છે જ્યાં હું એઝ અ એક્સપર્ટ છું. જૈસે AWSમાં હું કન્ટેનરમાં મારી એક્સપર્ટીઝ, તો હું ઓફિશિયલી એ પ્રોગ્રામમાં છું, મોઝિલામાં ઓફિશિયલી છું. તો હવે ઘણા બધા જગ્યાએ છે, બટ વન કોમન થિંગ ઇઝ કે આ બધી જગ્યાએ હું છું ત્યાં એકચ્યુઅલી મારી સ્કિલ્સ, જે મારી પ્રોફેશનલ સ્કિલ્સ છે ને એ જ વસ્તુમાં છું. યુ વોન્ટ ફાઇન્ડ મી ઇન એનીવેર કે મેં કોઈ પણ ડેવલપર કમ્યુનિટીમાં નથી, મતલબ ડેવલપર પ્રોગ્રામ કોડિંગ કમ્યુનિટી હોય ને એમાં હું નથી. કેમ? જ્યાં તમારું તમે ક્યાં કોન્ટ્રીબ્યુટ ના કરી શકતો ત્યાં જવાનો મતલબ જ નથી. અત્યારે શું છે ફેસિલિટીંગ વર્ડ એવું છે કે કમ્યુનિટીમાં જાઓ, ઘણી બધી વસ્તુ મળશે, સ્વેગ મળશે, ટી શર્ટ મળશે, આ મળશે, ઓલું મળશે, ગુડીઝ મળશે.
એના ચક્કરમાં એને બધા લોકો બધી જગ્યાએ જાય છે. હમ પણ અગર તમે સ્ટ્રિક્ટ રહો કે જે તમારી સ્કિલ છે એ સ્કિલ વાળી કમ્યુનિટીમાં તમે જશો ને તો તમે તમારો ટાઈમ વેસ્ટ નહીં કરો, ઇન્વેસ્ટ કરશો, તમને કઈ ઓલું નહીં થાય. સો ધેટ વે યુ કેન તમારા નેટવર્કના લોકો સાથે તમે કનેક્ટ કરશો. જે તમારા કામનું નથી એના સાથે કનેક્ટ કરીને શું મતલબ છે? હું ઘણા એવા ઇવેન્ટ છે મને ગુજરાતમાં લોકો બોલાવતા હોય છે કે એનો કમ અટેન્ડ. વાય શુડ આઈ અટેન્ડ? બીકોઝ મારી ઓડી મારે છે જ નહીં ઇનિશ, તો ખાલી ઇન્સ્ટેડ હું એ ટાઈમ તો બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરું રાઈટ જે મને સારી લાગતી હોય. તો આવી રીતે સ્ટાર્ટ થઈ મારી ઓપન સોર્સ જર્ની કે આઈ સો ધ પ્રોબ્લેમ, then I fix it, how to fix it, but over the process. તો એ મારો તો ગોકુલનો બીજો પણ હોઈ શકે છે. તો મારી આવી રીતે એકચ્યુઅલી જર્ની સ્ટાર્ટ થઈ હતી. અને આવી રીતે મેં કીધું ને, હું કોક જગ્યા પોસ્ટ કરતો કે જ્યાં વધારે રીચ મળી પછી હું ત્યાં જ કોન્સ્ટન્ટલી રીચ આઉટ કરતો ગયો. તો એવી રીતે મને પછી મારો એક્સપિરિયન્સ શેર કરવા લાગે બ્લોગ થ્રુ કે મારો મેં શું કર્યું, કેવી રીતે કર્યું. અને લોકોને છે ને આ વસ્તુ બહુ ગમે છે કે વેન યુ શેર યોર એક્સપિરિયન્સ દે લાઈક ઇટ. પ્રોબ્લેમને ફિક્સ કરવાના ટેકનિકલ પ્રોબ્લેમના બહુ બધા સોલ્યુશન ઓલરેડી છે. સ્ટેક ઓવરફ્લો પર છે, ગૂગલમાં સર્ચ કરતો 1000 સોલ્યુશન મળી હશે. બટ તમે જે પર્સનલી જે કર્યું છે એને એક્સપિરિયન્સ, હાઉ યુ ફિક્સ ધેટ પ્રોબ્લેમ, ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ એન્ડ પીપલ રીડ ધેટ. તો આવી રીતે યુ કેન સ્ટાર્ટ. એન્ડ અગેન બેઝડ ઓન તમારી કમ્ફર્ટ ઝોન કેવો છે, તમને કેવી વસ્તુ ગમે છે કરવી, એના હિસાબથી તમે યુ કેન પ્લાન ધીસ. રાઈટ. ખૂબ જ સરસ હતું. ઘણી બધું જાણવા મળ્યું આ જર્નીમાંથી. તો મતલબ એક તો તમારું ડેડિકેશન પણ હતું કે ના ભાઈ એ લોકો આન્સર નથી આપતા તો અહીંયા પ્રોબ્લેમ છે. એટલે એવું હોય કે ને આપણે ગીવ અપ કરી દઈએ કે ના એ લોકો જવાબ નથી આપતા તો ચાલો છોડો, પણ નહીં, યુ ડીન્ટ ડુ ધેટ. તમે એઝ અ પ્રોબ્લેમ જોયો, તમે એને ફિક્સ કરવા માટેનો રસ્તો ગોત્યો, એન્ડ એના લીધે જ તમને વે મળ્યો મોઝિલાની અંદર જવા માટે, ઓપન સોર્સ કમ્યુનિટીમાં આવવા માટે ને આ બધે જવા માટે, રાઈટ? તો ધીસ આન્સર વોઝ રિયલી હેલ્પફુલ, રાઈટ? અત્યારે ઘણા બધાને એવું હોય ને કે મોટિવેશન ફિક્સ હોય છે ઓનલાઈન કન્ટ્રીબ્યુશન પહેલા. એક ક્વેશ્ચન આવ્યો છે ઓડિયન્સમાંથી, હું ક્વિકલી એ લઈ લઉં કે એની બ્લોગ્સ ધેટ યુ સજેસ્ટ ટુ રીડ ટુ ક્રિએટ અ ગુડ ઇમેજ, બ્લોગ્સ એન્ડ બુક્સ બોથ, good online image, any blogs and book that you would suggest to create a good online image? મતલબ કોઈ પ્લેટફોર્મ એમાં જ્યાં બ્લોગ કે એવું લખી શકે છે એવું પૂછે છે આઈ ગેસ. નહીં, એ શીખવા માટે ઓનલાઈન ઇમેજ કઈ રીતે સારી બનાવી એ શીખવા માટે કઈ રાઇટ અપ છે? જેનો પણ ક્વેશ્ચન છે, મતલબ આનું કોઈ એકચ્યુઅલી કોઈ જગ્યાએ તમને આવું એક્ઝેક્ટ મળશે નહીં. મેં કીધું ને તમારી પર્સન્ટેજના હિસાબથી ઇમ્પોર્ટન્ટ છે કે બેઝડ ઓન યોર પર્સન્ટેજ તમારો કેટલો ટાઈમ છે, તમારી સ્કિલ્સ છે, એના હિસાબથી તમારી પ્રોફાઇલ પૂરી બને. પણ વોટ આઈ વુડ રિકમેન્ડ, આઈ વુડ નોટ રિકમેન્ડ કે આનામાં, કારણ કે તમે ગૂગલમાં નાખશો તો આ સેમ ક્વેશ્ચન તમે ઘણા બધા લોકોએ આવું લખેલું છે, બટ એમને જે લખ્યું છે ને એમના હિસાબથી લખ્યું છે. તમારા માટે કયું સુટેબલ છે ને, તો યુ કેન પિક અપ ધ બેસ્ટ થિંગ ધેટ યુ કેન ડુ. ફોર એક્ઝામ્પલ, ફોર મી there are two things I always think. Am I મતલબ હું ઇન્ટ્રોવર્ટ છું કે એક્સ્ટ્રોવર્ટ છું? ફર્સ્ટ ઓફ ઓલ બેઝડ ઓન ધેટ આઈ ચૂઝ માય પાથ, અને પછી એના હિસાબથી હું સ્ટાર્ટ કરું. અગર હું મતલબ છું તો પછી હું એનાથી શું કરીશ, કંઈક એવાના શોર્ટ વિડીયોઝ બનાવીશ, કાં તો હું કોકને જેને કમ્યુનિકેટ કરીશ, કંઈક તો પણ આવ્યું જેમ આ લોકો ઓનલાઈન કોલ ચાલુ કરે છે, રાઈટ, ટુ ડિસ્કસ. તો એવા ઘણા બધા પ્રોબ્લેમ છે જે તમે ડિસ્કસ કરી શકો છો ઘણા લોકો સાથે, રાઈટ, એનો એક્સપિરિયન્સ શેર કરી શકો છો. સો અને આઈ ઓલવેઝ રિકમેન્ડ કે તમે તમારી પોતાની લેંગ્વેજમાં લખો. ફોર એક્ઝામ્પલ, ઘણા બધા બ્લોગ તમને ઇંગ્લિશમાં લખવા મળશે, જોવા મળશે, રાઇટ ઇન ધ ગુજરાતીમાં લખો બ્લોગ, કોઈ પ્રોબ્લેમ નથી. ટ્રસ્ટ મી, લેંગ્વેજ ઇઝ વન ઓફ ધ મોસ્ટ પાવરફુલ ટૂલ. આઈ ટેલ યુ વાય. ટેકનોલોજીમાં સૌથી વધારે કોઈ પણ પ્રોડક્ટમાં તમે જશો ને, સૌથી વધારે જે મતલબ વધારે ઇમ્પોર્ટન્ટ આજના તારીખમાં જેને આપવામાં આવે છે દેટ ઇઝ લોકલાઇઝેશન. કોઈ પણ પ્રોડક્ટ જોઈ લો, એને મલ્ટી લેંગ્વેજમાં તમે જોશો જ, અને એને ટ્રાન્સફોર્મ કરવા માટે એ લોકોને ટ્રાન્સલેટર જ જોઈએ. ઘણા લોકો એવાને મેં જોબ જોતા લગાડે, તમે કદાચ મારા પ્રોફાઇલમાં છે કે હું ફાયરફોક્સ ને જો ઓફિશિયલ ગુજરાતીમાં જે કન્વર્ટ કર્યું ને એ હું મેનેજર છું અત્યારે પણ. ફાયરફોક્સ ઇન ગુજરાતી, સો વી હેવ અ ટીમ હુ ટ્રાન્સલેટેડ ધેટ. ફાયરફોક્સ ઇન ગુજરાતી, કેટલું અમેઝિંગ ફીલ થાય છે ને કે આપણી લેંગ્વેજમાં બ્રાઉઝર છે. સો એવા ઘણા બધા કંપનીઝ છે, તમારી આ સ્કિલ્ડ તમે એઝ અ કોન્ટ્રીબ્યુટ કરી શકો છો આવા પ્રોજેક્ટમાં, અને ધેન યુ ગેટ અ જોબ ટુ બિગ કંપનીઝ જ્યાં એ લોકોને લોકલાઇઝરની જરૂર છે ડિફરન્ટ લેંગ્વેજીસમાં વર્લ્ડ વાઇડ. કુબરનેટીસ જેવું, કુબરનેટીસ ઇટ્સ અ વેરી પાવરફુલ ઓર્કેસ્ટ્રેશન ટૂલ. અત્યારે એવરીવન નોઝ અબાઉટ કુબરનેટીસ. રિસેન્ટલી દે સ્ટાર્ટેડ લોકલાઇઝેશન, એન્ડ દે સ્ટાર્ટેડ લોકલાઇઝેશન, વન ઓફ ધ લેંગ્વેજ દે એડેડ ઇઝ ગુજરાતી. કારણ કે એનો જે મેનેજર છે, આઈ નો હિમ રિસેન્ટલી, અને એને મને શેર કર્યું.
રાઈટ. તો આ વસ્તુ તમે શેર કરી શકો, તમારા ગીટહબ પ્રોફાઇલમાં લખો કે તમારા બ્લોગ પોસ્ટમાં લખો. આ તમે લખશો ને કે તમે આ કર્યું, આ કર્યું, that thing, but you building your profile. Whatever you do to showcase your work or show your experience, that nothing but you building your profile. Putting a fancy photo with a good background, that doesn't create a profile. But Right. putting on the information that you share, your experience you share, the achievement that you do, the failure you been through, that is That is nothing also but the profile. profile building. Because company looking for that. Hmm. They read about that. તમને ત્યાં ટેકનિકલ આન્સર કોઈ નહીં પૂછે. ઇન્ટરવ્યુમાં હંમેશા એમ જ પૂછે કે એક્સપ્લેન ધીસ, તો એમાં તમારે એક્ઝામ્પલ આપવો પડશે, સિનારીઓ આપવો પડશે. કોલેજમાં તમારે ફક્ત ટેકનિકલ આન્સર લખવાનો છે, ડેફિનેશન લખવાનો છે, રાઈટ? આઈ થિંક આપણી પાસે, તમારી પાસે તો ઘણું બધું નોલેજ છે. આઈ થિંક અમે ગમે એટલો ટાઈમ તમારી પાસેથી લઈએ ઓછો છે. આપણી પાસે છેલ્લી 5 મિનિટ વધી છે. એક લાસ્ટ ક્વેશ્ચન પૂછી લઉં કે જનરલી લોકોને એવું હોય ને કે ઓપન સોર્સ કન્ટ્રીબ્યુશન જે છે, મારે બ્લોગ લખવો છે, આ બધી વસ્તુમાં ઇમિડિયેટલી મોનેટરી બેનિફિટ ના હોય, તો લોકો એમાં ઇન્ટરેસ્ટ છોડી દેતા હોય છે. એમ તો એ હિસાબે અગર આપણે જોઈએ તો લોકોને શું મોટિવેશન રાખવું જોઈએ ઓપન સોર્સ કન્ટ્રીબ્યુશન કરવા માટે? અને તમે પણ તમારું કહી શકો છો કે મોઝિલામાં તમને ક્યારથી મોનેટરી બેનિફિટ મળવાના સ્ટાર્ટ થયા? ટુ બી વેરી ઓનેસ્ટ, મેં કીધું ને કે મેં જ્યારે પણ કર્યું ને તો મેં કોઈ એક્સપેક્ટેશનના હિસાબથી, એક્સપેક્ટેશન ઘણી બધી હોઈ શકે છે, રાઈટ? મોનિટરી હોઈ શકે છે, ઘણી બધી હોઈ શકે છે. તો આઈ નેવર હેડ અ એક્સપેક્ટેશન, બટ ઇવેન્ચ્યુઅલી ઓવર ધ, તમે એક વસ્તુ સિમ્પલ છે, કોઈ પણ જગ્યામાં લોંગ ટાઈમ ઇન્વેસ્ટ કરો તો ફાયદો થાય. એ બધામાં તમે જોજો, ઇટ્સ રિલેટેબલ. સ્ટોક માર્કેટ હોય, એસઆઈપી, મ્યુચ્યુઅલ ફંડ હોય, કોઈ પણ જગ્યામાં રિયલ એસ્ટેટ હોય, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ ઓલવેઝ ગિવ્સ યુ હાયર રિટર્ન્સ એન્ડ ધ લોંગ ટર્મ બેનિફિટ્સ. આ બધા શું અત્યારે જે છે ને, જે અત્યારે ઝોન છે, ઇટ્સ અ ફાસ્ટ ફેઝ. તો એમાં લોકો બહુ હડબડી, કારણ કે ઇમિડિયેટ બેનિફિટ જોતો છે. બેસ્ટ વે ઇઝ કે તમને જે વસ્તુ ગમતું હોય ને, સૌથી પહેલા એમાં જ કોન્ટ્રીબ્યુટ કરો. તો એમાં તમને એ નહીં હોય કે યાર મને આ મોનિટરી બેનિફિટ મળશે. મોનિટરી બેનિફિટ બહુ તરીકેના હોય છે. જેમ કે તમે કંઈક લખ્યું, લેટ્સ સે બ્લોગ લખ્યો, એ કોઈક કંપની વાંચ્યું અને એના લીધે તમને કોઈક ફ્રીલાન્સ વર્ક મળી, દેટ ઇઝ અ મોનિટરી બેનિફિટ, રાઈટ? સો એવા છે ડાયરેક્ટ બેનિફિટ્સ, યુ નેવર ગોટ ગેટ ધેટ. બટ યા, બીકોઝ ઓફ ધેટ યોર એફર્ટ્સ that you did out of inspiration to that project or community, but that ultimately help you to lead to so many ways, રાઈટ? કોઈક માણસ તમે જોશે તો એ તમારામાં કમેન્ટ કરશે, કંઈક કામ મળશે, કોઈ નેટવર્ક કરશો, રાઈટ? જેમ કોઈ પ્રોજેક્ટમાં છો, કોઈ ટીમમાં કામ કરો છો, રાઈટ? ઓપન સોર્સમાં તો એ ટીમ મેમ્બર્સ, યુ નેવર નો, સમટાઈમ્સ કોઈ ઓપન સોર્સ પ્રોજેક્ટ એવા હોય છે જેમાં તમે કામ કરો છો ને, એમાં જે તમારી સાથે કામ કરતું હોય છે ને, he might be the CTO or CEO of the company who is earning like $1 billion, બટ તમને ત્યાં ફીલ ક્યારે નહીં થાય, રાઈટ? બટ ટ્રસ્ટ મી, તમને પછી ખબર પડશે, અરે હું તો એને ઓળખું છું ડાયરેક્ટ, હું કામ કરતો હતો એની સાથે, અને બીકોઝ ઓફ ધી ઓપન સોર્સ પ્રોજેક્ટ, રાઈટ? બાકી તો તમને મળે નહીં કામ કરવા આવી રીતે. પ્રોજેક્ટ વિથ ઓપન સોર્સ, એવરીવન નોઝ યુ. સો ધીઝ આર ધ ઇનડાયરેક્ટ બેનિફિટ. આઉટસોર્સ ડાયરેક્ટ બેનિફિટ તો નથી, પણ ડાયરેક્ટ બેનિફિટ નો અપ્રોચ પણ મારા હિસાબથી તો ના હોવો જોઈએ. Otherwise, I would best advise is don't contribute. Right. Why? Because trust me, if you ever in your life struggle with the time that મારા પાસે ટાઈમ નથી, કારણ કે તમને એટ ધ એન્ડ થશે કે મેં આટલો ટાઈમ આપ્યો, મને કઈ બેનિફિટ નથી, તમે એ જ કહેવાના છો. તો બેટર છે કે એવી વસ્તુ કરો જ્યાં તમને ફીલ ના થાય કે ટાઈમ, અને તમને ક્યારે પણ એવું લાગ્યું ને કે તમે આમ આપો છો અને તો બેસ્ટ છે કે એ વસ્તુ કરો જ નહીં. મને ઘણા લોકો કહે છે કે મારે કોન્ટ્રીબ્યુટ કરવું છે. મેં કીધું કોન્ટ્રીબ્યુટ અગર ઇફ યુ હેવ અ ટાઈમ, ઇફ યુ ડોન્ટ હેવ અ ટાઈમ, ડોન્ટ કોન્ટ્રીબ્યુટ. આઈ નેવર સે કોન્ટ્રીબ્યુટ, ડોન્ટ કોન્ટ્રીબ્યુટ. એન્ડ ઇટ્સ ફેર ઇનફ. મતલબ બહુ સરળ વસ્તુ છે. કેમ? કારણ કે પછી જે તમને દુઃખ થશે ને, અગર લાઈક ઇફ યુ હેવ એક્સપેક્ટેશન કે યાર મને આવું મળવું જોઈએ, આટલા એક્સપેક્ટ નહીં મળે ને, તો દુઃખ થશે. જે કરતા છો ને એ પણ નહીં કરો પછી. ઇટ્સ અ હ્યુમન નેચર. એ ઓટોમેટિક ઇમોશન્સ બધા ઓટોમેટિક આવે છે. હું પણ આ બધું આ બધું હું ગઈ ચૂક્યો છું બધી વસ્તુમાંથી, પછી મેં છોડી દીધું છે. કેમ? કારણ કે ધીસ ઇઝ નોટ વર્થ ઇટ. હું એટલા માટે આ બધું કરું છું કારણ કે મને ખબર આનાથી છે ને મારી સ્કિલ ઇમ્પ્રુવ થઈ રહી છે, અને દેટ વિલ હેલ્પ મી ટુ ક્રેક સમ ગુડ જોબ, ક્રેક સમ ગુડ પ્રોજેક્ટ. કારણ કે મને છે ને મારી પોતાની જાતને સ્કિલ્ડ ડે ટુ ડે અપડેટ કરવા માટે આઈ નીડ ધેટ. સો એટલા માટે હું, ધેટ ઇઝ માય મોટિવેશન. ઇટ્સ નોટ મોટિવેશન, માય ઇન્સ્પિરેશન. કારણ કે મોટિવેશન મળી ચૂક્યો છું એમની પાસેથી પણ મેં. Sorry, yeah, continue. I mean, we have 1 minute left. Yeah, okay. So that was it. That was it. મેં કહ્યું તમને, if you are really interested to do this, then only you can do it. Or trust me, there are so many indirect benefit, but don't, તમે એ બેનિફિટ ના લીધે નહીં કરો,
તમને ગમતું હોય if you really spend, because ultimately એક વસ્તુ તો બાકી છે, એની તમારી સ્કિલ વધવાની છે. સો અલ્ટિમેટલી ઇટ્સ બેનિફિટેડ ફોર યુ, તમારા માટે Right. બેનિફિટ થઈ ગયું છે, રાઈટ? 100%. So I think it's already 5:30. Thank you so much, Mehul Patel, for your time, and thank you all the audience who are watching this and watching from the future as well. So thank you so much, all of you. Thank you so much for having me, and I had a great time. Thank you guys. તમે દીવાદાંડી ટીમ જે તમે કરી રહ્યા છો, keep doing good work. I'm really appreciate what you guys doing. And yeah, I'm available. You can reach out to on my social media profile if you have any question, any doubt. Yeah, feel free to bug me. Cool. We'll share the details how to connect him in the comment section. Sure. Thank you so much. Thank you so much, everyone. Thank you for joining.